हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण सर्वने प्रणाम। हरे कृष्णा प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्ण प्रभुजी हरे दंडवत कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण माताजी। મંગળાચરણની સાથે નવમા અધ્યાયની શરૂઆત કરીશું। ભક્તિ યોગમાં છીએ અત્યારે આપણે। શરૂઆત કરીએ મંગળાચરણની સાથે। માતાજી મેસેજ નાખી દેજો ગ્રુપમાં એકવાર। ઓમ हरे कृष्णा हाँ અજ્ઞાન प्रभु जी नाखी। हाँ ओके। ओम अज्ञानातिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च। श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधान् कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिन् इति नामिने। नमः आचार्यपदाय निताय कृपाप्रदायिने गौरकथा धामदया नगरगामतारिणे। नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण सर्वने। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा प्रभु जी। प्रभु जी। हरे कृष्ण प्रभु। हरे कृष्ण प्रभु जी। हरे हरे कृष्ण कृष्ण। कृष्ण શરૂઆત કરીએ कृष्ण। અધ્યાય 9 પરમ ગુહ્ય જ્ઞાન સૌથી ગોપનીય જ્ઞાન। આની પહેલા આપણને ભગવાને કયા કયા જ્ઞાન આપેલા છે આવી જ રીતે ગુહ્યમાં ગુહ્ય જ્ઞાન આપ્યા હતા ને છે ને દિવ્ય જ્ઞાન આપ્યું હતું ગુહ્ય। હવે સૌથી ગોપનીય જ્ઞાન જો ભગવાન છે ને અમુક અધ્યાય જાય ને એટલે એક રહસ્ય આપણે આગળ ખોલે છે પાછા અમુક અધ્યાય જાય ને એટલે ફરીથી એક રહસ્ય ખોલે છે। તો આ આપણે સમજવાનું છે કે આ રહસ્ય આપણી માટે છે। આપણું જે જીવન છે આપણે જે જીવન અત્યારે વ્યતીત કરી રહ્યા છે એમાં જો આ બધું આપણે ઉતારશું તો ધીરે ધીરે એમાં પ્રગતિ જણાય છે આપણને। એટલે આ બધું જ્ઞાન આપણા માટે છે અને આપણે આ જ્ઞાન લઈને આ ભૌતિક જગતમાંથી આ દુઃખાલયમ કાલે ભગવાને આપણને વ્યાખ્યા આપી દુઃખાલયમની કે આ 14 લોક છે આ 14 લોક જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં આવે છે એટલે એમાંથી કેવી રીતે બચવાનું છે એનું જ્ઞાન આપ્યું। અને આજનો જે અધ્યાય છે એમાં આપણને શું શું ખબર પડવાની છે। આજનો જે અધ્યાય છે એમાં રાજવિદ્યા કે બધી વિદ્યાઓનો રાજા કોણ ભગવદ ગીતા શા માટે એ અહીંયા આપણને જ્ઞાન આપશે। કૃષ્ણ જે જ્ઞાનને પ્રગટ કરવાના છે તેનો મહિમા કહે છે। ઐશ્વર્ય જ્ઞાન તો કે કૃષ્ણનો આ વિશ્વ સાથેનો સંબંધ। હવે આપણને બધાને ખબર છે કે ભગવાને જ બધું નિર્માણ કરેલું છે અને પહેલાના અધ્યાયમાં આપણે શીખી ગયા છે મતલબ નાનક દસથી ધનંજય
એ વાળા શ્લોક પર, બરાબર? કે મોતીની જેમ મોતી ગૂંથેલા રહે છે દોરાની અંદર, એવી રીતે ભગવાને બધું સૃષ્ટિને સમાવીને રાખ્યું છે. વિવિધ પ્રકારના ઉપાસક કે આપણે આજના અધ્યાયમાં એ ક્લિયર કરશું કે કોને ભજીએ છીએ તો શું થાય છે, અહીંયા ખબર પડશે આપણને. અને સૌથી અંતે કૃષ્ણ ભક્તિનો મહિમા, કે ભગવાન કૃષ્ણની ભક્તિ કરશું તો આપણને શું લાભ થાય છે. આગળ વધીએ. શ્રી ભગવાન વાચ ઇદમ તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ્યન્ન સૂયવે જ્ઞાન વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષસે શુભાત. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ, કે જે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જઈશ. આ એટલું ગુહ્યતમ જ્ઞાન છે કે આ લગભગ બધાને જરૂરી હોય છે, પણ કોઈ પાસે હોતું નથી. આ જે ભૌતિક જીવનમાં આપણે જીવીએ છીએ દરેક પાસે હોવું જોઈએ, પણ દરેક પાસે હોતું નથી. તો કોની પાસે હોય છે? તો ભગવાન કે છે કે જે કદાપી ઈર્ષા કરતો નથી. ભગવાને અર્જુનને પણ આ જ્ઞાન શું કામ આપ્યું? કારણ અર્જુન એ ક્વોલિટીમાં આવતા હતા એટલે એ જ્ઞાન આપ્યું. તો આપણે પણ એ જ્ઞાન ક્યારે પ્રાપ્ત કરી શકીએ? જ્યારે આપણે લાયકાત ધરાવતા હોઈએ, ત્યારે આપણને આ પરમ ગુહ્ય જ્ઞાન આપણા સુધી પહોંચી શકે છે. અને એ જ્ઞાનને જીવનમાં ઉતારવાથી શું થાય? તો કે આત્મ સાક્ષાત્કાર થાય. અને જ્યારે આત્મ સાક્ષાત્કાર થાય ત્યારે શું થાય? તો કે ભૌતિક અસ્તિત્વના જેટલા પણ ક્લેશો છે એમાંથી આપણે મુક્ત થઈ જઈએ. આપણને જે આસક્તિ આવે છે એ આસક્તિ આપણને આવે નહીં, અને વાસ્તવિકતા શું છે એ આપણે જાણી જઈએ. ભગવદ ગીતામાં 3 ગુપ્ત સત્ય શું છે ખબર છે કોઈને? હરે કૃષ્ણ. કોણ કે છે? હરે કૃષ્ણ. હા બોલો માતાજી. ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. શેને કહેવાય છે? હરે કૃષ્ણ. રાજ વિદ્યા. હા બોલો માનસી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ગુહ્ય એટલે આપણે શરીરમાંથી આત્મા છીએ. પછી ગુહ્યતમ એટલે આપણે કૃષ્ણના દાસ છીએ. અને ગુહ્યતમ એટલે આપણું ભગવત પ્રાપ્તિ કરવાની છે. આપણું ધ્યેય શું છે? તો એ ભગવત પ્રાપ્તિ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો. ગુહ્ય એટલે હું કોણ? ગુહ્ય એટલે હું કોણ છું? તો હું આત્મા છું. પછી ગુહ્યતર એટલે ભગવાન કોણ છે, અને ભગવાન અને આપણો મારો આત્મા અને પરમાત્માનો સંબંધ શું છે, એ ગુહ્યતમ કહેવાય. હરે બોલ. હરે હરે કૃષ્ણ. ખૂબ સરસ માતાજી. તો હવે આપણે સમજીએ ભગવાન શું કહી રહ્યા છે. રાજ વિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદ ઉત્તમમ પ્રત્યક્ષાવગમન ધર્મ્યમ સુસુખમ કર્તુ અવ્યયમ. આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે, જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુણ્ય છે. તે વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે કે આપણે કોણ છીએ, છે ને? પ્રત્યક્ષ અનુભવ કરાશે. તેથી તે ધર્મની પૂર્ણતા છે, અને તે અવિનાશી છે અને આચરવામાં શુદ્ધ છે. ભગવદ ગીતાને શા માટે રાજવિદ્યા કહેવામાં આવી છે? આપણને બધાને ખબર છે આ પ્રશ્નનો આન્સર, કે શું કામ કહેવામાં આવી છે રાજવિદ્યા? હરે કૃષ્ણ. નથી ખબર? કારણ કે વિદ્યાઓનો રાજા છે. અત્યારે આપણે ભૌતિક જગતમાં જીવન વ્યતીત કરી રહ્યા છે. આ જીવન સરળતાથી કેવી રીતે વ્યતીત કરવાનું છે અને ભગવાનના પરમ ધામમાં કેવી રીતે જવાનું છે એનું જ્ઞાન અહીંયા આપવામાં આવેલું છે. જન્મથી લઈને જ્યાં સુધી આપણે દેહ ત્યાગ કરીએ છીએ
ત્યાં સુધીની જે આપણી જર્ની છે, આખા જર્નીમાં આપણને કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ ક્વેશ્ચન હોય, તો બધા પ્રશ્નોનો ઉકેલ આ ભગવદ્ ગીતામાં આપવામાં આવેલું છે. જે મનુષ્ય ભગવદ્ ગીતાને જીવનમાં ઉતારતા શીખી જાય છે, જે મનુષ્ય ભગવદ્ ગીતાના માર્ગ ઉપર ચાલે છે, એ કોઈ દિવસે આ દુઃખાલયમાં હોવા છતાં પણ કોઈ દિવસે આસક્તિ રાખતો નથી, કોઈ દિવસે દુઃખી થતો નથી, અને કોઈ દિવસે જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાતો નથી. એટલે આ જે જ્ઞાન છે, આ રાજવિદ્યા જેવું જ્ઞાન છે, કે વિદ્યાઓનો રાજા છે. હે શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી, તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેથી તેઓ આ ભૌતિક જગતના જન્મ મરણના માર્ગ ઉપર પાછા આવે છે. એટલે આ જે સાયકલ છે, એ હંમેશા એ સાયકલમાં રહે છે. 14 લોકમાંથી એક લોકમાં જવું પડે છે, અને 84 લાખ યોનિઓમાંથી અલગ અલગ યોનિઓમાં ભટક્યા કરવું પડે છે, પણ કોઈ દિવસે ભગવત ધામની પ્રાપ્તિ કરી શકતા નથી. એની માટે એક જ માર્ગ છે, કયો? તો કે ભક્તિ માર્ગ. કલયુગમાં આપણને ખબર છે કે ભક્તિ માર્ગમાં પણ શું? તો કે ભગવાનના પવિત્ર નામનો જપ કરવો. અને જપ કોણ કરી શકે? તો કે મનુષ્ય જે જાત છે, જે મનુષ્ય ઓલું છે, એમાં જ થઈ શકે. બીજી બધી જે યોનિઓ છે એમાં થઈ શકે કે ન થઈ શકે? કેમ? તો કે મનુષ્ય જે યોનિ છે ને, એને બુદ્ધિ આપેલી છે, એને બુદ્ધિ વિકસિત છે. તો એને એ કરવા માટે કહીએ ને આપણે, ભક્તિ પ્રાપ્ત કરવા માટે સૌથી સિમ્પલ ફંડો છે. શું? તો કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો, તો એ થઈ શકે છે. અને એ જો નહીં કરે તો બધા જન્મ મૃત્યુના ચક્કરમાં 100% ફસાવાના છે. એટલે આપણે એ ધ્યાનમાં રાખવાનું છે કે જો આપણે ભગવાનની આરાધના નહીં કરીએ, તો આપણે કંઈક કરશું બીજી બાબત સારી, તો પણ આપણે જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાવાના છે. એ આપણને આજના અધ્યાયમાં આગળના શ્લોકમાં ક્લિયર કરશે. કે આપણે સારા કર્મો કરી લેશું ને, તો પણ આપણે આ દુઃખાલયમાં જ રહેવાના છે. પણ જો હરે કૃષ્ણ મહામંત્ર જો કરશું ને, તો સીધા આપણે ગોલોક વૃંદાવન જવાના છે. ભગવાન કહે છે, આ સમગ્ર જગત મારા વડે, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. હવે અહીંયા એક પ્રશ્ન નિર્માણ થવો જોઈએ કે ભગવાન કહે છે કે બધું કઈ મારામાં છે, જેટલા જીવો છે બધા મારામાં છે, પણ હું તેમનામાં નથી. શું કામ એમ કીધું છે ખબર છે? હરે કૃષ્ણ. ભગવાન અહીંયા કહે છે ને કે સમગ્ર જગત મારા વડે, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. ભગવાને આપણને બતાડ્યું, મહાવિષ્ણુ, પછી ગર્ભોદક્ષ વિષ્ણુ, બ્રહ્માજી અને બધું. અને કાલના અધ્યાયમાં આપણે એ પણ જાણી ગયા, ભગવાને જ્યારે આખા બ્રહ્માંડના દર્શન કરાવી દીધા હતા છે ને એમના મુખમાં. અને જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં ઉભા હતા ત્યારે અર્જુનજીને પણ એના દર્શન કરાવી દીધા હતા. તો આ બધું જે કાંઈ પણ છે, આ બધું ભગવાન દ્વારા જ સર્જન થયેલું છે. આપણે ઓલો શ્લોક ફરીથી યાદ કરીએ કે જેવી રીતે મોતી દોરામાં ગૂંથેલાયેલા રહે છે, એ જ પ્રમાણે ભગવાને આ બધું હેન્ડલ કરીને રાખેલું છે. એમના શક્તિ, એમની જે પરા અને અપરા શક્તિ છે, એના દ્વારા બધું સર્જન કરીને હેન્ડલ કરીને રાખેલું છે. પણ ભગવાન આ કહે છે કે બધા જીવો મારામાં છે, હું તેમનામાં નથી. એનો અર્થ શું? કે ભગવાને જે કાંઈ એમના શક્તિ દ્વારા બધું રચિત કરીને રાખેલું છે. અને અહીંયા એક બાબત એક મહત્વની સમજવાની છે કે ભગવાને આનાથી પહેલા પણ આપણને કીધેલું કે આ બધું મારા આધીન છે ને, કે આ બધું મારા બેઝ પર થઈ રહ્યું છે. અને આપણે જે કાંઈ પણ છે, આપણે કોના બેઝ પર છીએ? તો કે આપણે માયાદેવીના બેઝ પર છે. માયાદેવીને પણ નિયંત્રણ રાખે છે ભગવાન. એટલે એ સમજવા જેવું છે કે ભગવાન જ્યારે અહીંયા આપણને જ્ઞાન આપી રહ્યા છે, મહત્વનું શું? કે આ સમગ્ર જગતમાં જે કંઈ પણ તને દેખાય છે, જે કંઈ પણ, આ બધું મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. કેમ? તો કે આપણે કેમ નથી સમજી શકતા? એની પાછળનું રીઝન પણ આપણે સમજીએ કે આપણી લાયકાત નથી હજી સુધી. આપણે એક નાનકડું એક્ઝામ્પલ લઈએ. આપણે કોઈ ફેમસ વ્યક્તિ હોય, બરાબર, અથવા તો બહુ મોટી વ્યક્તિ હોય, આપણને એને મળવું હોય તો આપણને કેટલું કષ્ટ લેવો પડે. એક તો સૌથી પહેલા તો આપણને કયા કામથી મળવું છે એની માટે એમના જે પીએ હોય એમની સાથે કોન્ટેક્ટ કરવા પડે, કાં તો જે એમના નજીકના વ્યક્તિ હોય એમની સાથે કોન્ટેક્ટ કરીને પછી આપણને ત્યાં જવું પડે. અને એ વ્યક્તિ પણ આપણને ક્યારે આપણને મળવા માટે રાજી થાય? જ્યારે સમજે કે હા આને મળવું છે. કયા કામ માટે મળવું છે? તો કે આ કામ માટે. તો એને લાગે કે હા આને મહત્વનું છે, તો એ આપણને મળે છે. નહીં તો મળે છે કે ફેમસ વ્યક્તિ નથી મળી શકતી. એવી જ રીતે ભગવાનની માટે આપણે સમજવું જોઈએ કે ભગવાન તો આખા સમગ્ર બ્રહ્માંડના માલિક છે. અને આપણે કહીશું કે ભગવાન તમે મને બતાડો કે તમે ક્યાં છો, તો ભગવાન બતાડશે કે? ભગવાનને જરૂરત નથી આ બતાડવાની. હા, ભગવાન બતાડશે. ક્યારે? જ્યારે તમારી લાયકાત એવી થઈ જશે, જ્યારે તમે શુદ્ધ ભક્તિમાં હશો,
તમે એ ભાવથી ભગવાનને આરાધના કરતા હશો, ભગવાનની સ્તુતિ કરતા હશો, સ્મરણ કરતા હશો, નામ જપ કરતા હશો, ત્યારે ભગવાન કહેશે નહીં મારો ભક્ત છે ને, હવે આ ભક્ત મારો છે, હવે હું આને મારા દર્શન કરાવી શકું છું. તો આ ફરક છે. ભગવાન આ સમજાવી રહ્યા છે કે સર્વ જીવો મારામાં છે, બધું ભગવાનની અંદર છે, પણ ભગવાન કે છે હું તેમનામાં નથી. પણ અહીંયા જોવા જઈએ તો ભગવાનના અંશ તરીકે આપણે બધા છીએ, અને આપણા અંદર પણ ભગવાન વાસ કરે છે શિરોદક્ષાય વિષ્ણુ તરીકે. એટલે આ સમજવા જેવું છે કે ભગવાન અહીંયા આપણને ખૂબ સરસ રીતે સમજાવી રહ્યા છે કે તું તારા મગજમાંનો બધો વહેમ કાઢી નાખ, તારા અંદર જે કાંઈ પણ ઈગો હોય એ ઈગો પણ કાઢી નાખ. એ અહીંયા આપણને સમજાવી રહ્યા છે. વિધાનને કેવી રીતે સમજવું, બધા જીવો મારામાં છે પણ હું તેમનામાં નથી. આપણે હમણાં જ જોઈ ગયા કે ભગવાનનું જે અવ્યક્ત રૂપ છે એમાં બધું વ્યાપ્ત છે. બરાબર. આગળ ભગવાન શું કહી રહ્યા છે, તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ ઐશ્વર્યને જો કે હું સર્વ જીવોનું પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું, છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું. શું કામ એમ કીધું છે આ જગતનો અંશ નથી? તો આ જે જગત છે એ જગત જ મારા વડે બનાવવામાં આવેલું છે, તો હું એનો અંશ કેવી રીતે હોઈ શકું? છે ને. એટલે ભગવાન અહીંયા કહે છે, અને ભગવાન શું કહે છે કે આ બધા જ સમસ્ત જીવો છે એનું પાલન કરતા હું જ છું. આપણને બધાને ખબર છે આપણા અંદર પણ શિરોદક્ષાય વિષ્ણુ છે, તો એ શિરોદક્ષાય વિષ્ણુ દ્વારા શું થઈ રહ્યું છે, આપણા ઉપર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, આપણને સમજાવવામાં આવી રહ્યું છે, આપણને જ્ઞાન મળી રહ્યું છે. કોના દ્વારા? ભગવાન દ્વારા. ભગવાન આપણને અત્યારે પણ આપણને જ્ઞાન દ્વારા સમજાવી રહ્યા છે કે હું તારી સાથે છું. હવે ફરક એટલો છે કે આપણે એ લાયકાત નથી એટલે આપણે સમજી શકતા નથી, પણ જે લોકોને ભક્તિ માર્ગ પર હશે, જે લોકોને અનુભવ થાય છે, એ લોકો તરત એક્સેપ્ટ કરી લે છે કે નહીં આ બધું 100% સાચું છે ને મારે એ જ માર્ગ ઉપર જવાનું છે. ત્યારે તો એ લોકો દીક્ષા લઈ રહ્યા છે. તો ઘણા બધા લોકો છે ભગવાન ક્લિયર પણ કરાવે છે, પણ સમજી લે છે પણ જીવનમાં ઉતારતા નથી. આ ફરક છે. ભગવાન આ કહે છે કે મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ ઐશ્વર્યને જો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું, છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું. ભગવાન આ ફરીથી યાદ અપાવે છે કે જે કાંઈ પણ છે એનો મૂળ સ્ત્રોત હું જ છું. એટલે આપણે જે સમજી રહ્યા છે દેવી દેવતાઓ એ બધું આ ભગવાનના નીચે આવે છે, જે ડિપાર્ટમેન્ટ છે એમાં આવે છે. અને આપણે એમ સમજીએ છીએ કે દેવી દેવતાની આરાધના કરશું તો આપણને દેવી દેવતાની આરાધના કરશું તો એવા લોકમાં જવા મળશે, પણ જ્યારે ભગવાન કૃષ્ણની આરાધના કરશું તો સીધું ગોલોક વૃંદાવન જવા મળે છે. જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. જો શું કે છે કે જેવી રીતે વાયુ જે છે આપણને દેખાય કે નથી દેખાતો છે ને, પણ હોય છે ને, અસ્તિત્વમાં તો છે, આપણને ફીલ થાય છે, તો અસ્તિત્વમાં તો છે. તો જેવી રીતે આકાશમાં વાયુ હંમેશા સ્થિર રહે છે, એવી જ રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓ મારામાં રહે છે. આપણે જોઈ નથી શકતા, કેમ તો કે આપણી લાયકાત નથી એ પ્રમાણે, એટલે આપણે જોઈ નથી શકતા. પણ ભગવદ્ ગીતાને જ્યારે આપણે સમજીએ છીએ તો ભગવદ્ ગીતાના જે જ્ઞાન છે એ જ્ઞાન રૂપી પ્રકાશમાં આપણે આ બધું નિહાળી શકીએ છીએ. જેમાં નિહાળી શકીએ છીએ તો એ જ્ઞાન રૂપી જે પ્રકાશ છે એમાં બધું આપણને જોવાનો અવસર પ્રાપ્ત થાય છે. આગળ વધીએ તો આગળ ભગવાન કહી રહ્યા છે, હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે અને અન્ય કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. મહાવિષ્ણુની વાત થઈ રહી છે અહીંયા કે મહાવિષ્ણુના રૂપકૂપોમાંથી જ્યારે શ્વાસ અંદર લે ત્યારે બધું નષ્ટ થઈ જાય છે, અને જ્યારે શ્વાસ છોડે ત્યારે ફરી પાછું બ્રહ્માંડનું સર્જન થઈ જાય છે. અને તમે જો યુટ્યુબ ઉપર સર્ચ કરશો તો નાસાએ હમણાં અમુક સમય પહેલા જ એવી રીતે ડિક્લેર કરવામાં આવેલું છે કે ભગવદ્ ગીતામાં ઉલ્લેખ થયા પ્રમાણે, શાસ્ત્રોમાં ભગવદ્ ગીતામાં ઉલ્લેખ થયા પ્રમાણે મહાવિષ્ણુનું જે દ્રશ્ય છે એવું સેમ દ્રશ્ય બ્રહ્માંડમાં જોવા મળી રહ્યું છે. આવું નાસાએ અત્યારે ડિક્લેર કરેલું છે થોડા સમયો પહેલા. અને આ ભગવદ્ ગીતા તો કેટલી જૂની છે, આપણે ભગવદ્ ગીતાનો ઇતિહાસ જોઈ ગયા છે. તો એટલે શાસ્ત્રમાં માનવાનું છે કે આ ભૌતિક જગતમાં જે કઈ છે એ તો અત્યારે એક્સપેરિમેન્ટ કરીને સમજી રહ્યા છે, શાસ્ત્રોમાં તો ઘણા સમય પહેલા જ કહી દીધેલું છે. તો અહીંયા આ બધું આપણને જ્ઞાન મળી રહ્યું છે જે આપણે જીવનમાં
ઉતારવું જરૂરી છે. સંપૂર્ણ દ્રશ્ય જગત મારે આધીન છે. તે મારી ઈચ્છાથી વારંવાર આપમેળે જ પ્રગટ થયા કરે છે અને મારી જ ઈચ્છાથી અંતે વિનષ્ટ થઈ જાય છે. જો સમગ્ર બ્રહ્માંડની વાત કરે છે કે આખું બ્રહ્માંડ કેવી રીતે એની રચના થઈ રહી છે એ પ્રમાણે નષ્ટ પણ થઈ રહ્યું છે. ફરી ફરી આપણને યાદ અપાવે છે ભગવાન. શું કામ યાદ અપાવે છે? આની પાછળનું રીઝન આપણે જાણવું જોઈએ કે ભગવાન આપણને સતત એલર્ટ કરી રહ્યા છે કે આ જેવી રીતે બની રહ્યું છે એવી રીતે આ નષ્ટ પણ થવાનું છે. બનશે, નષ્ટ થશે, બનશે, નષ્ટ થશે. તો જેટલી વાર પણ બનશે, નષ્ટ થશે, એમાં તું ઘણી વખત આવી જ જઈશ તો તારે એમાં જ ફસાયેલું રહેવું છે કે તારે સીધું મારા ધામમાં આવવું છે. ભગવાન આપણને ઈશારો આપી રહ્યા છે, આપણે સમજવું જોઈએ. એટલે ભગવાન આપણને ઘડે ઘડે કહે છે કે આ બધું મારા આધીન છે, આ બધું મારા દ્વારા બનાવવામાં આવેલું છે. તો તું વિચાર કર, તારે હવે આ 14 લોકમાં રહેવું છે કે તારે મારી પાસે આવવું છે? ભગવાન આપણને અહીંયાથી જ્ઞાન આપી રહ્યા છે. એટલે આને જ્ઞાનનો, વિદ્યાનો રાજા ભગવદ્ ગીતાને શા માટે કીધું છે? એટલે જ કીધું છે કે ભગવાન થોડા સમય પછી આપણને રિમાઇન્ડર આપી રહ્યા છે કે આપણે ભૂલી ન જઈએ ને, એટલા માટે. હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જ જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. તો ભગવાન શું કે છે કે હું શું કરું છું? તો કે આ સર્વ ભૌતિક કર્મોથી, જો કે શેનાથી? ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. એટલે ભૌતિક, આપણે પણ આ ભૌતિક જગતમાં રહી રહ્યા છે. તો આપણે પણ આ ભૌતિક જગતમાં રહ્યા પછી પણ આપણે શેનાથી વિરક્તિ રાખવાની છે? તો કે ભૌતિક જગતથી જ વિરક્તિ રાખવાની. કારણ આપણે ભૌતિક જગતમાં આસક્તિ રાખશું તો આપણે એમાં ફસાવાના છીએ. પણ જો આપણે ભગવાનમાં આસક્તિ રાખશું તો ઓબ્વિયસલી ભૌતિક જગતમાં જે કંઈ પણ છે આપણને આકર્ષિત કરી શકશે નહીં. કેમ? કારણ કે આપણો ગોલ ક્લિયર હશે, આપણને ભગવત ધામની પ્રાપ્તિ કરવી છે. હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. એટલે કે આ સમગ્ર જે બ્રહ્માંડ છે, આ બ્રહ્માંડમાં આ જે નાના નાના સ્ટાર દેખાઈ રહ્યા છે ને, એકદમ નાના નાના, આ એક બ્રહ્માંડ છે. શું છે? આ નાના નાના સ્ટાર છે ને, આ એકદમ ઝીણા ઝીણા, આ એક બ્રહ્માંડ છે. અને બ્રહ્માંડની અંદર નક્ષત્ર, ગ્રહો, એની અંદર 14 લોક, બ્રહ્માજી 14 લોક, એવું બધું છે. એટલે સમજો હવે આ કેટલું મોટું છે. તો હવે વિચાર કરજો, ભગવાને આ જયારે આટલું, આપણે આનું જયારે વિસ્તૃતમાં સમજવા જઈએ તો આનું કેલ્ક્યુલેશન પૂરું થઈ જાય. આપણે આને ગણતરી ન કરી શકીએ એટલું વિશાળ છે આ બધું. અને આ બધું તો નીચે આવ્યું, એનાથી ઉપર ભગવાનનું ધામ છે. એટલે જયારે તમે ભગવાનના ધામમાં જશો ને તો ત્યાંથી તમે આ બધું નિહાળી શકો છો કે આ ભગવાને કેવી રીતે બધું સર્જન કરેલું છે. એક અલગ પ્રકારની ફિલિંગ આવશે જયારે આ બધું તમે જોશો તો આ બધું જોવા ક્યારે મળે? કે જયારે આપણે એના લાયક બનીએ. એના લાયક કેવી રીતે બનાય? તો કે ભક્તિ માર્ગ પર જવું પડશે અને આ બધું શીખવું પડશે, જ્ઞાન પ્રાપ્ત કરવું પડશે, જીવનમાં ઉતારવું પડશે, આ ભૌતિક જગતને છોડવું પડશે, આ દુઃખાલયમને છોડવું પડશે. અને ત્યારે ભગવત ધામની જયારે પ્રાપ્તિ થશે ત્યારે આપણે આ બધું નિહાળી શકશું. અને ત્યારે આપણને વાસ્તવિક જે અનુભવ જોવે છે, જે સુખ જોવે છે, એ સુખ આપણને ભગવાનના ધામમાં મળી રહી છે. ભગવાન ફરી અહીંયાથી આપણને યાદ અપાવી રહ્યા છે કે હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. એટલે આ એક સાયકલ છે, એ ચાલ્યા જ કરવાની છે. હવે તારે નિર્ણય લેવાનો છે, તારે ભક્તિ માર્ગ સ્વીકારી મારા ધામમાં આવવું છે કે તારે આ માયાના પ્રભાવ હેઠળ આવીને તારે જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાવવું છે. શું કૃષ્ણ માનવ સ્વરૂપમાં આવે છે ત્યારે માયાના પ્રભાવ હેઠળ આવે છે? ના, ભગવાન અહીંયા જ આપણને કીધું છે કે જે ભૌતિક પ્રકૃતિ છે એ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. તો ભગવાને આની પહેલા પણ આપણને કીધું છે કે અહીંયા શું કરી રહ્યા છે અર્જુનજી સાથે, કે છે ને કે હું ખાલી કર્મ કરી રહ્યો છું, જ્યારે કે મને આ બધું કરવાની જરૂરત નથી અને હું કોઈ કર્મના ફળની ઈચ્છા પણ રાખતો નથી. કીધેલું છે ભગવાને આની પહેલા આપણને. આગળ ભગવાન કહે છે કે હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. ઘણા બધા આપણા અત્યારે ભૌતિક જગતમાં, કલયુગમાં ઘણા બધા એવા લોકો આપણને જોવા મળે છે કે જ્યારે આપણે ભગવાન કૃષ્ણ વિશે કોઈ વાત કરીએ, કોઈ બાબત કરીએ તો એ લોકો શું કે છે કે એ મેન નથી. જ્યારે શાસ્ત્રોનું જ્ઞાન લે તો સમજાય કે શું મેન છે ને શું નથી.
બરાબર છે. તો એ લોકોને મૂર્ખ શું કામ કીધું છે? કારણ કે એ લોકો અજ્ઞાની છે. અહીંયા સમજવા જેવું છે, મૂર્ખ કોની માટે શબ્દ વપરાણો છે? અજ્ઞાની માટે, કે જેની પાસે જ્ઞાન નથી, અથવા તો જેની પાસે જ્ઞાન છે પણ તો પણ એ જ્ઞાનને એક્સેપ્ટ કરવા તૈયાર નથી. કેમ એક્સેપ્ટ નથી કરતો? તો કે એની લાયકાત નથી. આપણે કહીએ ને દરેકની એક લાયકાત હોય છે, એક આઈક્યુ લેવલ, એક લાયકાત હોય છે કે એ લેવલ ઉપર આવે તો જ એને સમજાય. તો દરેક મનુષ્ય એ લાયક હોતો નથી, એનામાં એટલી શુદ્ધતા નથી, એટલી ભક્તિ નથી, એટલું જ્ઞાન નથી, જેને લીધે એ આ બધું સમજી શકતો નથી. અને આપણો પ્રોબ્લેમ એ છે કે જે આપણે સમજી શકતો નથી ને એ વખતે આપણે શું કરીએ છીએ કે હું કહું ઈ જ સાચું. ભલે આપણને ના ખબર હોય તો પણ આપણે શું કહીએ? નહીં, હું કહું એ જ સાચું, હું તો એમાં બધું માનતો નથી. પણ જ્યારે જીવનમાં દુઃખ આવે ને બધા સાથ છોડીને વયા જાય ને ત્યારે આપણે પછી જઈને ત્યાં જ જઈએ છીએ માથું ટેકવા માટે કે ભગવાન હવે મારી રક્ષા કરો. તો આ બાબત છે. અજ્ઞાનતા આપણામાં એટલી બધી ભરેલી છે કે આપણે એ માનવા તૈયાર હોતા નથી. જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. જો એ જ વાત અહીંયા ફરીથી આવે છે આ શ્લોકમાં. શું કે છે? કે જે લોકો મોહગ્રસ્ત થયેલા છે, ભૌતિક પ્રકૃતિ હેઠળ જે લોકો આવેલા છે, ભૌતિક પ્રકૃતિ હેઠળ એટલે આપણે પણ ભૌતિક પ્રકૃતિ હેઠળ છે, પરંતુ આપણામાં ને એ લોકોમાં ચેન્જીસ શું છે? તો કે આપણે જ્ઞાન અર્જિત કર્યું છે એ આપણે જીવનમાં ઉતારી રહ્યા છીએ. જે ભગવદ્ ગીતામાં કીધેલું છે ભક્તિ માર્ગ સ્વીકારવાનો છે એ આપણે સ્વીકારેલો છે. ત્યારે કે એ લોકો પણ એમાં જ રહે છે પણ એ લોકો એ બધું સ્વીકારી શકતા નથી. એ લોકોને જ્ઞાન મળેલું નથી. એ જ્ઞાન નથી મળેલું એટલે આસુરી પ્રવૃત્તિ વાળા છે. અસુરોની પ્રવૃત્તિ કેવી હોય? બીજાને હાનિ પહોંચાડવી, પોતાના જ મનનું કરવું, બીજાના મનની એ લોકો કદર ન કરે, આ બધી આસુરી પ્રવૃત્તિ છે. તો તમે જોશો કે આપણા આજુબાજુના લોકોમાં આ બધી પ્રવૃત્તિઓ આપણને દેખાય છે, જેને આપણે સેલ્ફિશ કહીએ છીએ કે મતલબી કહીએ છીએ. એ બધું શું છે? આસુરી પ્રવૃત્તિ છે. તથા નાસ્તિક, નાસ્તિક એટલે ખાલી પૂજા અર્ચના કરવી એને જ એ જ નહીં. નાસ્તિક એટલે કોઈ જ પ્રકારમાં માને નહીં. એ લોકો પોતા પ્રત્યે જ પોતે જે કે એ જ સાચું, બાકી તમે કહો એ બધું ખોટું, એવા વિચારો રાખે છે. અને શું કરે? તો નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષિત એટલે કે જે પતન તરફ લઈ જાય છે ને એ બાબતમાં જ એ લોકો ઇન્ટરેસ્ટ લે. અને પછી શું થાય છે? તો કે આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, અને એક સાઈડ આશા પણ રાખેલી કે હવે મને મુક્તિ મળશે. શું ખરેખર યોગ્યતામાં મુક્તિ મળશે? નહીં મળે. કેમ? કારણ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યારે તમે આવી રીતે કર્મના બંધનમાં બંધાશો, તમે જન્મ મૃત્યુના ચક્કરમાં આવશો, તો મુક્તિ ક્યાંથી મળી? તમને ખાલી મુક્તિ ક્યાંથી મળી શકે છે? તો કે આ જે શરીર છે ને આ શરીરમાંથી તમને મુક્તિ મળી શકે છે, પણ આવતું શરીર પણ તમને આ ભૌતિક જગતમાં જ મળવાનું છે. આજે 14 લોક છે એમાં જ મળવાનું છે ને. તો એટલે અહીંયા કે છે તેમના સકામ કર્મો એટલે ફળની ઈચ્છા સાથે રાખેલા કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધું જ વ્યર્થ થઈ જાય છે. આપણી સાથે પણ આવું થાય છે કે જ્યારે આપણે ભગવદ્ ગીતાના ક્લાસમાં 1-1 કલાક સુધી આપણો મહત્વનો સમય આપી રહ્યા છીએ, એ જ્ઞાન આપણે અર્જિત કરીએ છીએ પણ એને જીવનમાં ઉતારતા નથી. અમુક સમય થાય એટલે આપણે બધું ભૂલી જઈએ છીએ અને પાછા આપણે ભૌતિક જગતમાં સંકળાઈ જઈએ છીએ. તો આપણે જે જ્ઞાન લીધું એનો આપણને કોઈ ફાયદો, કોઈ લાભ થતો નથી. એટલે અહીંયા કીધું છે કે બધું વ્યર્થ થઈ જાય છે કે એને આટલું બધું જ્ઞાન અર્જિત કર્યા પછી પણ એ સ્વીકારી શકતો નથી. અહીંયા આપણે ઉદાહરણ જોઈએ શિશુપાલનું. જ્યારે કે શિશુપાલને જ્ઞાત હતું કે વાસુદેવ કૃષ્ણ કોણ છે, પોતાના જ રિલેટિવમાં છે, એ પણ એને જ્ઞાત હતું. તો પણ એના અહંકારના લીધે, એના દમના લીધે એને પોતાના કહીએ ને જીવનનું નુકસાન કરી લીધું. આપણને બધાને ખબર છે કે ભગવાને કીધેલું કે હું 99 વાર માફ કરીશ, પછી હું માફ નહીં કરું. જેવા 99 પૂરા થાય છે અને એટલો બધો અહંકારમાં હતો કે પોતે પણ કાઉન્ટ કરી રહ્યો હતો, લે હું તને આમ બોલું, લે હું તને તેમ બોલું, ન બોલવા જેવા શબ્દો બોલતો હતો ભરી સભામાં. અને પછી ભગવાન તો જે કહે છે એ પ્રમાણે ભગવાન તો કરવાના જ છે. ભગવાને સીધું સુદર્શન ચક્રને આદેશ આપ્યો અને શિરછેદ કરી નાખ્યો. તો આવી રીતે આપણા જે કહીએ ને કે રિલેટિવમાં અથવા તો એમાં આવી પ્રવૃત્તિઓ ઘણી જોવા મળે છે. વાસ્તવિકતા ખબર હોવા છતાં પણ એનો વિરોધ કરે છે. આપણે પણ આવું ક્યારેક ક્યારેક કરતા હોય છે. સત્યતા જાણીએ છીએ તો પણ આપણે એને માનતા નથી, તો પણ આપણે એના વિરુદ્ધમાં જઈએ છીએ. તો એ આપણું હંમેશા પતનનું કારણ થાય છે. એ અહીંયાથી સમજવાનું છે જીવનમાં કે જ્યારે આપણને જ્ઞાન મળી જાય છે તો આપણે એ જ્ઞાનના વિરુદ્ધમાં આપણે જો કોઈ દિવસે પણ એક વાત ધ્યાનમાં રાખવાની છે કે ઓલું કહેવામાં આવેલું છે ને
કે વહેતું પાણી હોય એના વિરુદ્ધ દિશામાં કોઈ દિવસે જવું ન જોઈએ, બરાબર ને? તો એવું જ આ બધું અહીંયાથી શીખવા મળે છે. આ બધા પોઈન્ટ છે ને, આ બધા અહીંયાથી જીવનના શીખવા મળે છે કે જ્યારે વહેતું પાણી હોય ને તો એની સાથે જવું જોઈએ, એના વિરુદ્ધ દિશામાં જશું નુકસાન થઈ જશે. એવું છે આ કે જ્ઞાન મળેલું છે ને એ માર્ગ ઉપર નહીં ચાલીએ અને બીજા માર્ગ ઉપર ચાલશું ને 100% આપણું પતન છે, 100%. એમાં કોઈ ચેન્જીસ થવાનું નથી. પણ જો આપણે એ માર્ગ ઉપર આવશું તો આપણો ઉદ્ધાર થઈ શકે છે. આગળ વધીએ. ખૂબ સરસ સ્ટોરી છે, કોઈને કેવી હોય તો એની માટે હેન્ડ રેસ કરી રાખજો. ત્યાં સુધી હું શ્લોક અને અનુવાદ લઉં છું. હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. કોણ? તો કે જે આ ભૌતિક જગતમાં મોહગ્રસ્ત નથી, મોહમાં નથી પડેલા એ જ. અને બીજું તો કે મહાન પુરુષો. મહાન પુરુષો કોને કીધા છે? મહાત્મા. તો કે જે ભક્તિ માર્ગ ઉપર છે ને એ, જે ભક્તિ માર્ગ ઉપર છે એને પ્લસ પોઈન્ટ જોજો, સમજજો. દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. જ્યારે દૈવી પ્રકૃતિ તમારા ઉપર રક્ષણ કરતી હોય તો વિચાર કરજો તમને કોઈ નુકસાન પહોંચવાનું છે કે નથી પહોંચવાનું. તમે દેવી દેવતાઓની આરાધના કરતા હો છો, શા માટે? કે મારું રક્ષણ થાય છે ને. તો એ પણ જરૂરત નથી. ભગવાન અહીંયા આપણને ભગવદ્ ગીતાના 9.13 માં એ જ ક્લિયર કરાવે છે કે હે પાર્થ, જે મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો એ બધા દૈવી પ્રકૃતિ રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે. કારણ? તો કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. રાઈટ સાઈડમાં ખૂબ સરસ એક પિક્ચર છે. હિરલ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો માતાજી. પ્રભુજી જેટલું છે એટલું કહું છું. હા બોલો બોલો. તો જે બેઠા છે પ્રભુજીનું નામ તો નથી ખબર, પણ એ ભગવાનના ભક્ત હોય છે અને સતત નામ જપ કરતા હોય છે આવી રીતે એકાંત સ્થાન શોધીને. તો એ ભગવાનનું નામ જપ કરી રહ્યા હોય છે ને એમને નિરંતર નામ જપ કરી રહ્યા હોય છે ને ત્યાં બેઠા હોય છે અને એમને બીજું કઈ હોતું નથી, ખાવું પીવું આ તે બધું ભગવાન ઉપર છોડી દીધું હોય છે. તો ભગવાન કૃષ્ણ ગોવાળિયાનું રૂપ લઈ અને આવે છે અને એમાં એમના માટે આ જે એમના હાથમાં છે એમાં એ દૂધ લઈને આવે છે અને એમને કહે છે કે આ તમારા માટે છે એમ. તો એ દૂધ પીવે છે અને મતલબ કે તમે ભગવાનનું નામ જપ કરશો તો ભગવાન પોતે તમારું જમવાનું આ તે બધું ભગવાન તમારું કરી દેશે એમ. પછી એક કથા એવી હોય છે કે આ પ્રભુજી છે એ એક આવી રીતે બધા જતા હોય છે, એવી રીતે એક મંદિરમાં જાય છે અને ત્યાં બહુ બધો ભોગ ધરેલો હોય છે ભગવાનને. તો એમાં ખીર હોય છે. તો એમને ઈચ્છા થાય છે કે હું પણ ખીર ખાઉં એમ. તો એ ભગવાન એમને મતલબ ખાલી ઈચ્છા થાય છે એમ, પણ એ કોઈને આગ્રહ નથી કરતા કે મને ખીર આપો એમ. અને એમનો બધું દર્શન ને બધું કરી અને પાછા વયા જાય છે પોતાના રૂમમાં અને બસ ભગવાનનું નામ જપ કરતા હોય છે. તો ભગવાનને તો ખબર હતી પેલા પ્રભુજીને ખીર ખાવી છે, તો એ ખીર પોતાની પાસે રાખી લે છે અને પોતાની મૂર્તિની પાછળ રાખી દે છે અને જે એના પૂજારી હોય છે એના સ્વપ્નમાં આવે છે અને એમને કહે છે કે મારો એક ભગત છે ત્યાં આવેલો છે અને એને ખીર ખાવી છે અને તે બધાને જમાડ્યું છે પણ એ ભૂખ્યો છે. તો પૂજારી તો વિચારે છે કે બધાને તો આપણે કરી દીધું. તો પછી એ રાતના અમને સ્વપ્નમાં આવ્યા હોય છે ત્યારે જે ઉઠી અને જાય છે અને જોવે છે તો ભગવાને મૂર્તિની પાછળ ખીર ભરેલો વાટકો રાખેલો હોય છે અને પછી એ ખીર લઈ અને પેલા પ્રભુજી પાસે જાય છે, એમને ઉઠાડે છે અને કહે છે કે ભગવાન આવી રીતે સ્વપ્નમાં આવ્યા હતા અને મને કીધું કે મને ખીર ખવડાવો પેલા પ્રભુજીને એમ. પ્રભુને એવું નથી કે મારા માટે ખીર ખવડાવી, પણ પ્રભુજીને એવું થાય છે કે ભગવાનને મને ખીર ખવડાવવા માટે ચોરી કરવી પડી એમ. તો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ફરીથી આપણે હરે સમજ્યા કૃષ્ણ. હરે કૃષ્ણ. આ મહાત્મા છે તેનું નામ છે માધેન્દ્રિય પુરી. હરી બોલ. ખૂબ સરસ. તો એ માધવેન્દ્રપુરી છે અને એ એક વૃક્ષની છાયામાં ભગવાનનું સ્મરણ કરતા હતા, કન્ટિન્યુઅસ સ્મરણ કરતા હતા. તો ત્યાંથી એક ગોવાળિયો નીકળે છે અને એ જાય છે અને એમને કહે છે કે હું તમને દરરોજ જોઉં છું કે તમે કંઈ ખાતા પીતા નથી અને તમે ભગવાનનું સ્મરણ કરી રહ્યા છો, તો તમારી માટે કંઈક લાવ્યો છું એમ કરીને એમને એ લોટાની અંદર જે લાવેલા હોય છે એ આપે છે. હવે અહીંયા જે ભક્તો હોય ને એની ક્વોલિટી ખબર પડે છે કે ભક્ત કેવો હોવો જોઈએ. તો એ જ્યારે લાવીને એને આપે છે તો એ શું કરે છે, એને પેલા ભગવાનને અર્પણ કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે અને પછી એ પ્રસાદી તરીકે પોતે લે છે.
તો સૌથી પહેલી ક્વોલિટી આપણને ત્યાંથી ખબર પડી કે શુદ્ધ ભક્ત કોને કહેવાય. હવે જ્યારે એ બધું ગ્રહણ કરે છે અને પછી એ સૂઈ જાય છે, આરામ કરે છે, તો જ્યારે સૂઈ જાય છે ને તો એના સ્વપ્નમાં આવે છે. શું આવે છે સ્વપ્નમાં? તો ભગવાન એના સ્વપ્નમાં આવે છે અને કહે છે કે હું દટાઈ ગયેલો છું, ત્યાંથી તું મને બારે કાઢ. શું કહે છે? હું દટાઈ ગયેલો છું તો ત્યાંથી મને બારે કાઢ. ગામના લોકોને ભેગું કરી ને ખાડો ખોદે છે અને જોવે છે તો સરસ મજાની એક વિગ્રહ એને ત્યાં મળે છે અને એ વિગ્રહનું સ્થાપન એ ગોવર્ધનની ટેકડી ઉપર કરવાનું કીધું હોય છે, તો એ ગોવર્ધનની ટેકડી ઉપર એનું સ્થાપન કરે છે. તો જ્યારે એ સ્થાપના કરે છે એ પછી અમુક સમય જાય છે અને અમુક સમય પછી એને કહે છે કે પાછા સ્વપ્નમાં આવે છે અને એને કહે છે કે મને તું હવે મલાઈ ચંદનનો લેપ લગાડ. શું કહે છે? મને તો હવે મલાઈ ચંદનનો લેપ લગાડ. તો એ સ્વપ્નમાં ને સ્વપ્નમાં એમની સાથે સંવાદ કરે છે ભગવાન સાથે. તો ભગવાન કહે છે શા માટે? તો કે છે હું જે જમીનમાં દટાઈ ગયો હતો ને ત્યાં મને બહુ ઉકળાટ થતો હતો, બહુ ગરમી થતી હતી, તો હવે મને મલાઈ ચંદનનો લેપ લગાડ. તો જે ભક્ત હોય ને એ જો ક્વોલિટી સમજવાની છે માધવેન્દ્રપુરી પાસેથી આપણે કેટલા શુદ્ધ ભક્ત છે. એ ત્યાંથી જાય છે ઓરિસ્સા. ક્યાં જાય છે? ઓરિસ્સા. કારણ મલાઈ ચંદન તો ત્યાં જ મળશે ઓરિજિનલ, બીજે તો ક્યાંય મળશે ને. તો એ પગે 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 જાય છે ઓરિસ્સા, વિચાર કર્યા વગર ઓરિસ્સા જાય છે અને ત્યાં પણ ભગવાનનું એક સ્થાન હોય છે. એ સ્થાનને ત્યાં આવીને થાકીને કહે છે કે હું અહીંયા થોડો આરામ કરી લઉં. આરામ કરવાની પહેલા જે દિનચર્યા હોય છે એ પ્રમાણે જાય છે. સામે ભગવાનના વિગ્રહ છે, આરતી સેવા બધું થાય છે, પછી ભોગ લગાડવામાં આવે છે. ભગવાનને ભોગ લગાડવામાં આવે છે. ત્યારે ભગવાનને ભોગ અર્પણ કરવામાં આવે છે તો એમની નજર ખાલી જાય છે કે સામે ખીરની સરસ મજાની ડીશ છે અને ડીશની અંદર વાટકી છે, વાટકીની અંદર સરસ મજાની ખીર છે અને ધ્યાન જાય છે ખીર ઉપર અને એક ક્ષણ માટે એવો વિચાર આવી જાય છે કે કેવી સરસ ખીર હશે. ખાલી વિચાર આવી જાય છે કેવી સરસ ખીર હશે અને પછી ત્યાંથી નીકળી જાય છે. ત્યારે બધું પૂરું થાય છે ત્યાંથી દર્શન કરીને નીકળી જાય છે. પાછા નિંદરનો સમય થાય છે, સુવા વયા જાય છે અને ભોગ જે કાંઈ ભોગ અર્પણ કરેલો છે એ બધું લઈ જવામાં આવે છે પ્રસાદી તરીકે બધે વેચીને. એ પ્રસાદી પણ પૂરી થઈ જાય છે અને પછી જે બ્રાહ્મણ હોય છે એ બ્રાહ્મણ નિદ્રા અવસ્થામાં હોય છે. થાય છે એવું કે એની જે નિદ્રા અવસ્થામાં છે એને ત્યાં ભગવાન સ્વપ્નમાં આવે છે અને ભગવાન એને આપણે કહે ને વડીએ, આપણે એક વડીલધારી વ્યક્તિ હોય અને આપણાથી કાંઈ ભૂલ થઈ જાય તો આપણને વડે, એ પ્રમાણે એને કહે છે કે ત્યાં ખોટું કર્યું. તો કે મેં શું ખોટું કર્યું? તો કે મારો જે ભક્ત છે આવ્યો તો તેને પ્રસાદી ના આપી, એ પ્રસાદી તો આપી હતી એને. તો કે ના ના, મેં પ્રસાદી તો બધાને આપી દીધી છે. તો કે ના, એ કે એવું થઈ જ ન શકે, એ કે પ્રસાદી તો મારી પાસે છે, તે ક્યાંથી આપી હોય એમ કે. તો કે ના પ્રભુ, મેં બધાને પ્રસાદી આપેલી છે. તો કે અત્યારે ને અત્યારે ઉઠ, મારા વિગ્રહની પાછળ જા, ત્યાં એક વાટકીમાં સરસ મજાની ખીર મેં છુપાવીને રાખી છે, બારે જે ભક્ત શ્રવણ કક્ષમાં જે ભક્ત છે જઈને એને ખીર આપવાની છે તારે. તરત એને એ જ સમયે ઉઠે છે અને જાય છે મંદિરના બારણા ખોલે છે. મંદિર આખું લોક કરેલું હોય છે, બારણા ખોલે છે. જઈને જોયું તો સાચેમાં વિગ્રહની પાસે એક વાટકી છે અને વાટકીની અંદર ખીર છે. તરત ખીર લે છે અને બારે જઈને જોવે છે તો માધવેન્દ્રપુરી સાચે શયન કક્ષમાં સૂઈ રહ્યા છે. એટલે જે સ્વપ્ન હતું એ સ્વપ્ન ન હતું, તો એ હકીકત હતી. ત્યાંથી એમને ઉઠાડે છે, એમને કહે છે કે તમે જ્યારે ભોગ અર્પણ કરી રહ્યા હતા ત્યારે કઈ જોયું હતું? તો કે ના, જોયું તો એવું કઈ નહોતું. કે પ્રસાદી જોઈ હતી? તો કે હા, મને એમાં ખીર દેખાણી હતી. તો કે મારાથી ભૂલ થઈ ગઈ કે મેં તમને પ્રસાદી ન પૂછી. આ પ્રસાદી ભગવાને તમારી માટે મોકલાવી છે. તો પછી જે બધી હકીકત છે, હકીકત કે છે કે પ્રસાદી ત્યાં કેવી રીતે આવી? તો મને સ્વપ્નમાં ભગવાન આવ્યા અને એમણે કીધું કે મારો ભક્ત પ્રસાદી ખાધા વગરનો સુઈ ગયો છે અને એને આ વસ્તુ જોઈતી હતી એટલે મેં આ વસ્તુ ચોરી લીધી છે અને પાછળ મૂકી દીધી છે. બસ આ જ કથા જયારે પૂરી થાય છે ત્યારે માધવેન્દ્રપુરીનું આપણે લઈ જવાનું છે સાથે, કે માધવેન્દ્રપુરી વિચાર કરે છે કે મારી માટે થઈને ભગવાનને ચોરી કરવી પડી. દળદળ આંસુ આવે છે ને રડી પડે છે કે ભગવાનને મારી માટે થઈને ચોરી કરવી પડી. અને ત્યારથી એમનું નામ થયું ખીરચોરા ગોપીનાથ. તો આપણે જે શ્રીનાથજી કરીને જે ઓળખીએ છીએ નાથદ્વારામાં છે, એ આ કથાને રિલેટેડ છે. તો આ સંપૂર્ણ કથા, આ કથામાંથી આપણને એ બોધ મળે છે કે જે ભગવાનનો શુદ્ધ ભક્તો હોય છે એ કંઈ પણ કરતા વખતે ભગવાનને સેન્ટરમાં કેવી રીતે રાખે છે, કેવું વિચાર કરે છે કે ભગવાનને મારા માટે થઈને ચોરી કરવી પડી. બહુ મોટી વાત છે આ, કે ભગવાન આપણી માટે થઈને ચોરી કરે એટલે વિચાર કરજો કે કેવી શુદ્ધતા હશે ભક્તિમાં, કે ભગવાન પોતે ચોરી કરી રહ્યા છે. તો આવી ઘણી બધી કથાઓ છે જે આપણને યાદ અપાવે છે કે આપણે જો ભગવાનને મનોભાવે
સ્મરણ કરીએ છીએ, ભજીએ છીએ, તો ભગવાન આપણું કેટલું ધ્યાન રાખે છે. કે પ્રસાદી મળી નહોતી, પ્રસાદી લીધા વગરના જે સૂઈ ગયા હતા, ભગવાને પોતે એ પ્રસાદી ચોરી લીધી અને પછી સ્વપ્નમાં આવીને આપણને જે જોઈએ છે ને ભગવાન આપણને અપાવી દે છે. તો આ એ સમયમાં પણ થતું હતું, અત્યારના સમયમાં પણ થાય છે. ફરક ખાલી એટલો છે કે આપણે એટલા શુદ્ધ નથી, આપણામાં એટલી ભક્તિ નથી. નહીં તો જો આપણે પણ ભક્તિ માર્ગ ઉપર દ્રઢ નિશ્ચયપૂર્વક આગળ વધીએ તો આવી જે કથાઓ છે, આવી બધી માયાઓ છે, આ બધું આપણી સાથે પણ આપણે જોઈ શકીએ છીએ. આગળ વધીએ. સતતમ કીર્તયંતો મામ યજતંશ્ચ દ્રઢવ્રતઃ નમસ્યતશ્ચ મા ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. કોણ નિરંતર ભજે છે? તો કે છે તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા, ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. જે શુદ્ધ ભક્તિમાં હોય ને એ જ હંમેશા આ બધું સમજી શકે છે. એટલે આપણી જે અત્યારે ક્વોલિટી છે, આપણે શુદ્ધ ભક્તિમાં હજી પણ નથી આવી રહ્યા. આપણને એમ થાય કે સવારે મંગળા આરતી કરું છું, ભાગવતમના ક્લાસ કરું છું, ભગવદ્ ગીતાના ક્લાસ કરું છું, હું ટેમ્પલમાં જઈને સેવા આપું છું, તો આ જ પ્રથમ તબક્કો જ છે. ભક્તિ તો એ સમય ગણાશે કે જ્યારે આપણે પૂરા તલ્લીન થઈ ગયા હશું ભગવત પ્રાપ્તિ માટે, તો એ ભક્તિ ગણાય છે. આગળ વધીએ. હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધિ કરતા તથા ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ પણ છું. ભગવાન જો હવે ક્લિયર કરાવે છે કે અહીંયા જે કાંઈ પણ છે ને બધું હું જ છું કે છે. બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા અને પિતામહ, આ બધું એ ભગવાન દ્વારા જ છે. અને ભગવાન કે છે આ બધું મારા દ્વારા જ થઈ રહ્યું છે. જે કાંઈ પણ અહીંયા છે, તમને જે 4 વેદ મળેલા છે, દરેક વેદ પણ હું જ છું. ઓમકાર, ઓમ વગર તો કઈ શરૂઆત જ થતી નથી, તો કે ઓમકાર પણ હું જ છું. અને જ્ઞાનનો વિષય, તો જ્યારે પણ આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ તો આપણને એન્ડ પોઈન્ટ એક જ મળશે. તમે કયું પણ શાસ્ત્રો ઉપાડી લ્યો, કોઈની પણ કથા ઉપાડી લ્યો, જ્યારે એન્ડ પોઈન્ટમાં જશો તો તમને ભગવાન શ્રી કૃષ્ણ જ મળશે. અમુક ગ્રંથમાં ભગવાન વિષ્ણુને મહત્વ આપવામાં આવેલું છે, પણ જ્યારે તમે દ્રઢતાપૂર્વક એક પ્રોપરલી વેમાં જે ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે, એ શાસ્ત્રનો જ્યારે તમે ડીપમાં જશો ને તો તમને જ્ઞાત મળશે કે ભગવાન કૃષ્ણ જ છે. અમુક ગ્રંથમાં આપણે વાંચેલું છે, મેં પોતે વાંચેલું છે, અમુક ગ્રંથમાં વિષ્ણુ ભગવાનને કીધેલું છે, પણ જ્યારે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલા તમે કોઈ પણ ગ્રંથનું જ્યારે અધ્યયન કરો છો તો તમને એન્ડ પોઈન્ટ એક જ મળશે કે ભગવાન કૃષ્ણ, અને એમના દ્વારા બધું થયું છે. એટલે આપણે ગ્રંથ પણ કયા વાંચીએ છીએ એ પણ ધ્યાન રાખવાનું છે. આપણે માર્કેટમાં છે, ગૂગલ પર મળે છે, એ વાંચશું તો આપણે એનાથી ભટકી જવાના છીએ. પણ જે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવે છે ને, જો એ વાંચશું ને તો કોઈ દિવસ આપણે ભટકતા નથી અને સીધા આપણે ગોલોક વૃંદાવન જઈ શકીએ છીએ એ માર્ગ સ્વીકારીને. હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું અને હું જ વરસાદને રોકી રાખું છું. શું કે છે ભગવાન અહીંયા કે જે ઉષ્ણતા, જે ઉષ્ણ જે તાપ છે, એ તાપ પણ હું જ આપું છું. અને એ તાપથી પાણીનું બાષ્પીભવન કરીને વાદળોમાં એને રોકી રાખું છું. અને પછી વાદળોમાંથી એને તમને નીચે મોકલાવું છું, તો કે વરસાદ પણ હું જ મોકલું છું. હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતન તથા જળ બંને તત્વો મારામાં છે. ભગવાન ક્લિયર કરી રહ્યા છે કે અમર પણ છે અને સાક્ષાત મૃત્યુ પણ છે. કારણ કે આપણે જોઈએ તો મહાવિષ્ણુ ત્યારે શ્વાસ લે છે તો બધું અંદર આવી જાય છે, એટલે વિનાશ થઈ ગયો, અને શ્વાસ છોડે છે તો બધું પાછું સર્જન થઈ જાય છે. તો આ અહીંયા ભગવાન કે છે, તો આ સમજવું જરૂરી છે. આગળ વધીએ. હરે કૃષ્ણ. હા પ્રભુજી, એડ્રેસ છે. હરે કૃષ્ણ પ્રભુજી. માધવેન્દ્રપુરીની જે સ્ટોરી કીધી ને એની અંદર જે મૂર્તિ હતી ને એ શ્રીનાથજીની નાથ દ્વારામાં સ્થાપેલી છે. વત્તા જે માધવેન્દ્રપુરી થી ચંદન યાત્રાની શરૂઆત ત્યાંથી થયેલી છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરી બોલ. ખૂબ સરસ પ્રભુજી. જો હમણાં જે પ્રભુજી હતા એ પણ આપણા ખૂબ સિનિયર ડિવોટીસ છે, અને અમારું ભાગ્ય છે કે અમે એમની સાથે દીક્ષા લીધેલી છે. જે મનુષ્યો વેદાધ્યયન કરે છે તથા સોમરસનું પાન કરે છે તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. શું કે છે કે જે મનુષ્યો વેદોનું અધ્યયન કરે છે, હવે ઘણા બધા લોકો આપણે જોઈએ છે કે વેદોનું અધ્યયન કરે છે, બધું જ્ઞાન અર્જિત કરે છે, પણ જો સોમરસનું પાન કરે છે અને શું કરે છે કે ઈચ્છા રાખે છે શેની, તો કે સ્વર્ગ પ્રાપ્તિ થાય,
અને એ સમજીને જો મારી પૂજા કરે છે તો તેઓ પાપ કર્મમાંથી મુક્ત તો થઈ જાય છે, કારણ વેદોનો અધ્યયન કરે છે તો એ પાપ કર્મમાંથી મુક્ત તો થઈ જાય છે, પુણ્યમય સ્વર્ગીય ઇન્દ્રલોકમાં પણ જન્મ લે છે, કારણ કે એની ઈચ્છા શું હતી? તો કે સોમરસનું પાન કરવું, તો કે ઇન્દ્રલોકમાં પણ જન્મ લે છે અને શું કરે છે? તો કે ત્યાં આનંદ ભોગવે છે. અહીંયા સુધી ક્લિયર છે? વેદોનું અધ્યયન કરે છે તો એનું બેનિફિટ તો મળી રહ્યું છે. આપણે પણ ભક્તિ માર્ગમાં આ બધું કરશું તો આપણને એનું બેનિફિટ મળશે. પણ સમજો આને શું કહેવા માંગે છે? ક્યાં જાય છે? સ્વર્ગીય ઇન્દ્રલોકમાં, પુણ્યમય ઇન્દ્રલોકમાં મોકલાવે છે. હવે આ ઇન્દ્રલોક પણ ક્યાં આવ્યું છે? આ 14 લોકની અંદર, એટલે દુઃખાલયમાં જ આવેલું છે. હવે શું કહે છે? ગુરુજી. હરે કૃષ્ણ. કઈ કેવું છે? ઓકે, તો આગળ વધીએ કે હા હરે બોલો. કૃષ્ણ. એટલે દેવલોકમાં જાય એટલે પાછો પુનઃજન્મ થાય ને, પાછું દુખાલયમાં આવવું પડે ને એને. હા માતાજી, ફરીથી દુઃખાલયમાં આવશે. જો ઇન્દ્રલોક પણ દુઃખાલયમાં જ છે. અને હવે શું કે છે એ સમજો. એ રીતે જ્યારે તેઓ વિશાળ સ્વર્ગીય ઇન્દ્ર સુખ ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય છે, ત્યારે તેઓ આ મૃત્યુલોકમાં પાછા આવે છે. શું કરે છે? જ્યારે બધા ભોગ ભોગવાઈ જાય છે ને, તો ફરીથી મૃત્યુલોક એટલે આ પૃથ્વી તત્વ ઉપર પાછા આવે છે, પૃથ્વી ઉપર જન્મ લઈને. અને એ જ રીતે મનુષ્ય 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે. તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. એટલે આ જે 14 લોક છે એમાં જ ફસાયેલા રહે છે. તમે કેટલું પણ જ્ઞાન અર્જિત કરી લો, પણ જો તમે એ માર્ગ ઉપર ચાલશો નહીં તો તમે આમાં જ ફસાયા કરવાના છો 14 લોકમાં. એ અહીંયા સમજાવી રહ્યા છે આપણને. અહીંયા જે ચગડોળ બતાડેલું છે એ પણ એનું જ પ્રતીક બતાડે છે કે તમે એકવાર એમાં બેસો છો, તમે સારા કર્મો કરો છો તો એ ભોગ ભોગવવા માટે તમે ઉપર તરફ નક્કી જ જશો, પણ જ્યારે એ ભોગ ભોગવાઈ જશે ફરી પાછું તમને નીચે આવવું કમ્પલસરી છે. એટલે આ જે કાંઈ પણ આપણને કહી રહ્યા છે તો બધું શું સમજવાનું છે કે આ ભૌતિક જગત જે છે એમાં તમે કાંઈ પણ પ્રયત્ન કરશો, તમે કેટલા પણ સારા કર્મો કરો, કેટલું પણ સત્કાર્ય કરો, તો એ તમને એના ભોગ ભોગવવા મળશે, સારું બધું ભોગવવા મળશે, પણ ફરી પાછા તમે મૃત્યુલોકમાં આવવાના જ છો. તો કયો માર્ગ બચે છે આપણી પાસે? ખાલી ભક્તિ માર્ગ. કેટલા પણ સારી રીતે વર્તન કરી લો, કેટલું પણ સારું કર્મ કરી લો, કેટલું પણ દાન કરી લો, કેટલું પણ તપ કરી લો, તો જ્યારે સત્કર્મ કરેલા છે જ્યારે તમારા ભોગ ભોગવાઈ જશે તો ફરી પાછું તમને આ મૃત્યુલોકમાં આવવું પડશે. પણ જો ભક્તિ માર્ગમાં હશો, જો ભક્તિ કરેલી હશે તો તમારે આવવાની જરૂર નથી. જો અહીંયા આપણને કહી રહ્યા છે, પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે ને, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે ને એનું રક્ષણ પણ કરું છું. આને ભૌતિક જગતમાં બહુ સમજવા જેવું છે કે આપણી પાસે કોઈ બાબત હોય, સમજો આપણે આગળ મૂડી છે, પ્રોપર્ટી છે, એ બધું આપણને ચિંતા હોય કે રક્ષા કરવી પડશે, આનું ધ્યાન રાખવું પડશે, ચિંતા કરવી પડે. તો એ ચિંતા પણ ક્યારે મુક્ત થઈ જાય ખબર છે? જ્યારે આપણે અનન્ય ભાવે ભગવાનના સ્વરૂપનું ચિંતન કરતા હોય, ભક્તિ કરતા હોય ને ત્યારે. કારણ કે ભગવાન 9મા અધ્યાયના 22મા શ્લોકમાં આપણને ક્લિયરન્સ થઈ રહ્યા છે કે જે તારી પાસે છે ને એનું રક્ષણ પણ હું કરીશ, અને તને જે તારી જે ઈચ્છાઓ છે, તને જે જોઈએ છે ને એ બધું પણ હું તને આપીશ. એટલે આપણે જે ભૌતિક જગતમાં ઈચ્છાઓ રાખે છે ને કે હું ફેમસ થઈ જાઉં, હું આ થઈ જાઉં, હું તે થઈ જાઉં, એનો આ આન્સર છે. શું છે? એકદમ સિમ્પલ કર્મ છે આપણને આપેલું. કયું? તો કે અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું ચિંતન. નોટ ડાઉન કરી લેવાનું છે યુથ વાળાઓએ પહેલા. 9.22. સતત જો આપણે ભગવાનનું ચિંતન કરશું અને આ શક્તિ નહીં રાખીએ તો ભગવાને કીધું છે તેમના જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું. આપણે હમણાં જ એક માધવેન્દ્રપુરીની કથા સાંભળી ગયા છે. અને ભગવાન કે છે પાછું તેમની પાસે જે છે એનું રક્ષણ પણ કરું છું. એટલે આપણે ચિંતા કરવાની જરૂર નથી, એનું રક્ષણ પણ ભગવાને આપણને ગેરંટી આપે છે કે તું ખાલી મારું ભજન કરીશ ને, મને ભજીશ ને, તો તારે ચિંતા કરવાની જરૂર નથી. તને જે જોઈએ છે એ પણ અપાવી દઈશ અને તારી પાસે જે છે એનું પણ રક્ષણ થઈ જશે. હજી એક અહીંયા સ્ટોરી છે, કોઈને કેવી છે કે ભગવાનને આપણે જેવી રીતે ઈચ્છા વ્યક્ત કરીએ છે ને ભગવાન એવી રીતે આપણને રિઝલ્ટ આપતા હોય છે. ખૂબ સરસ સ્ટોરી છે. કેવી છે? બાળ લીલાની સ્ટોરી છે. હરે કૃષ્ણ. કોઈને નથી ઈચ્છા? આવતીકાલે તો મોક્ષદા એકાદશી છે. તો આ કથા એવી છે કે બાળ સ્વરૂપે ભગવાન કૃષ્ણ હોય છે અને ત્યાંથી એક માતાજી જઈ રહ્યા હોય છે જે ફ્રૂટ વેચતા હોય છે. તો ભગવાન હરે કૃષ્ણ. બોલો કોમલ માતાજી.
હા સોરી પ્રભુજી, બોલું? હરે બોલો કૃષ્ણ. બોલો હા, માતાજી. હા, એક ફ્રૂટ વાળી લેડીઝ હોય છે, તે ફ્રૂટ વેચવા આવે છે. તો કૃષ્ણ ભગવાન બાળ સ્વરૂપે ત્યારે હોય છે અને એમની ટોકરીમાં મતલબ એ એમની પાસે આવે છે ફ્રૂટ લેવા માટે. તો પેલી સ્ત્રી હોય છે એ કહે છે કે તને હું તો એમ જ નથી આપતી, કાંઈક બી જોઈએ, તારી પાસે શું છે? તો ભગવાન તો એની મુઠ્ઠીમાં કાંઈ જ નહોતું ભગવાન પાસે. પછી અંદર ગયા અને માતાજી જ્યાં મતલબ એમના પડ્યા હતા ઘરેણા વગેરે, તો ઈ લઈ અને એની મુઠ્ઠી હતી નાની નાની, એનામાં લઈને ઈ આવ્યા બારે અને ફ્રૂટ વાળી સ્ત્રીને ઈ આપે છે. અને ફ્રૂટ વાળી સ્ત્રી તો એમને જોયા જ કરે છે ને એની ટોકરીના જેટલા ફ્રૂટ હોય છે ને બધા કાનાજીને આપી દે છે ઈ. અને એને ખબર જ નથી પડતી, એમના મોઢા સામે જ એમના રૂપને જોયા જ કરે છે. એની ટોકરીમાં જે ઈ રાખે છે, જે આપ્યું છે ઈ જોતી જ નથી કે બાળકે મતલબ કાનાજીએ મને શું આપ્યું છે ઈ, અને ઈ ટોકરીમાં નાખી દે છે કે શું છે. પછી જયારે એને મતલબ એને એમ થાય છે કે શું આપ્યું, ત્યારે જોયે છે તો આખી ટોકરી એની રત્નોથી ભરેલી હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે અહીંયા આપણે સમજી શકીએ છીએ કે શું સમજવાનું છે અહીંયા, કે આપણે હરે કૃષ્ણ પ્રભુજી, બોલું? હા હા બોલો માતાજી, હું હમણાં પાછું કરેક્શન કરવાનું છું થોડું, અને એની પહેલા હું હા તમને એક જ મિનિટ માતાજી, હું એક થોડુંક ઓલું કરી દઉં કે આપણે જે પ્રમાણે ઈચ્છા વ્યક્ત કરીએ છીએ ને ભગવાન પાસે, એ કેવી રીતે પૂર્ણ કરે છે ને એ આ કથા છે. જ્યારે તમે એને ધ્યાનથી સમજશો ને તો તમને ક્લિયરન્સ થઈ જશે કે સક્સેસ કેવી રીતે જીવનમાં મળે છે. બીજા બધાના હાથ પગ પકડવા કરતા જો ભગવાનનું શરણું સ્વીકારી લઈએ છીએ ને, તો ભગવાન કેવી રીતે એનો આપણને પરચો આપે છે ને એ આ કથા છે. હરે કૃષ્ણ માતાજી, હવે કહેજો તમે. મારી ભાષામાં બોલું હો પ્રભુજી. બોલો બોલો માતાજી. કે છે ને ભગવાનનું મનમોહિત રૂપ એટલું સરસ છે, તે ભગવાન જોયા મને શું આપ્યું, મેં એમને શું કેટલું આપું છું, અમે ફળ તે બી ખ્યાલ નથી રહેતો. પેલા ટોપલા વાળી કે મારા ઘરે શું આ પાછળ આવશે, મેં આપું છું એનું મને શું મળવાનું છે, એવું બી એને ધ્યાન નથી. એટલું મનમોહિત થઈ ગયું રૂપ ભગવાન. હરી બોલ. તો અહીંયા આપણે સમજી શકીએ છીએ આ કથા દ્વારા, ખૂબ સરસ એવી કથા છે કે જ્યારે બાળ સ્વરૂપે ભગવાન કૃષ્ણ ઈચ્છા વ્યક્ત કરે છે કે મને ફ્રૂટ જોઈએ છે, તો એ સમયમાં પરંપરા હતી કે વસ્તુના બદલે વસ્તુ આપવાની. તો એના ઘરમાં જાય છે અને અનાજ જે હોય છે એમાંથી જે તાંદૂળ એટલે કે ચોખા હોય છે, એ ચોખાની 2 મુઠ્ઠી ભરી લે છે અને દોડતા દોડતા આવે છે. હવે નાનું બાળક દોડતા દોડતા આવે તો એના મુઠ્ઠીમાં જે કાંઈ હોય ને એ અમુક નીચે પડી જાય. તે બધા નીચે પડી રહ્યા છે, અડધા તાંદૂળ તો નીચે વિખેરાઈ રહ્યા છે, અને આવે છે પછી એમને આપે છે કે મારી પાસે આ છે આટલું. તો એ સમયે જોતા નથી કે તાંદૂળ આટલા લઈ આવ્યા છે, પણ એ જે ભાવ છે એની પ્રત્યેનો જેને પ્રેમ છે, જેનું સ્વરૂપ છે, તો એટલા બધા મોહિત થઈ જાય છે કે એ જોતા પણ નથી કે શું આપી રહ્યા છે. એ તાંદૂળ એ ટોકરીમાં નાખી દે છે ને કે છે મને ફ્રૂટ જોવે છે. તો એક એક કરીને બધું જેટલા એના હાથમાં આવે છે એના કરતા વધારે ફ્રૂટ આપી દઈ રહ્યા છે, અને ફ્રૂટ આપીને ખુશ થઈને ત્યાંથી નીકળી જાય છે. હવે જ્યારે ત્યાંથી નીકળી જાય છે તો અમુક અંતર ચાલ્યા પછી એને વજન ભારે ભારે લાગવા માંડે છે, એને થાક લાગવા માંડે છે, એને એમ લાગે છે કે તડકો બહુ છે ને, તાપ બહુ છે ને, તો એટલે મને લગભગ ઓલું થતું હશે. તો એક વૃક્ષના નીચે એ જઈને બેસે છે, અને જેવી ટોકરી આમ નીચે મૂકે છે તો એમાં જે તાંદૂળ આપેલા હોય છે એ બધા ઘરેણામાં ટ્રાન્સફર થઈ જાય છે. તો આ ભગવાનનું છે. જ્યારે તમે ભગવાનને કંઈક આપશો ત્યારે ભગવાન પાસેથી અપેક્ષા રાખવાની છે કે ભગવાન આપણને કંઈક આપશે. આપણે શું કરીએ છીએ, ભગવાનને કાંઈ જ આપતા નથી અને આપણે ભગવાન સાથે ડીલિંગ કરીએ છીએ કે હું તમને પેંડા ચડાવીશ, હું તમને નારિયેળ ચડાવીશ, હું તમને ફૂલ ચડાવીશ તો મને આમ થઈ જાય. તો આવું કોઈ દિવસે રાખવાનું નથી. આ તો ડીલિંગ થઈ, અથારથી થયું છે ને, કે પોતાના ફાયદા માટે. તો એવું કોઈ દિવસે રાખવાનું નથી. ભગવાન એમનો જે પરચો છે, ચમત્કાર છે, એ બતાવી જ દે છે. એટલે આપણે જોવાનું છે કે આપણે દરેક જણ, આપણી પાસે ભલે કાંઈ ન હોય તો 4 વસ્તુ તો હોય છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. આગળ આવશે, જો આગળ આવી ગયું, તરત એ શ્લોક આવેલો છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્ત્યુપહતમ અશ્રામી પ્રયતાત્મન. જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિ પૂર્વક, ભાવ મહત્વનો છે, શું આપી રહ્યા છો એની સાથે ભાવ બહુ મહત્વનો પાર્ટ ભજવે છે. તો કે પ્રેમ તથા ભક્તિ પૂર્વક જો કોઈ પણ મનુષ્ય મને પત્ર એટલે કે પર્ણ, બરાબર છે, તુલસીનું પાન, કોઈ પણ ફૂલ, કોઈ પણ ફળ કે જળ અર્પણ કરે છે ને, તો હું તેનો સ્વીકાર કરું છું. શું કે છે? હું તેનો સ્વીકાર કરું છું. આપણે યાદ રાખવાનું છે કે આપણે આપણા જીવનમાં જ્યારે જીવન વ્યતીત કરીએ છીએ તો આ જે બાબતો છે ને આપણે ડેલીમાં યુઝ કરતા હોઈએ છીએ.
તુલસીનું પાન ભગવાનને અતિ પ્રિય છે તુલસીજી. તો આપણે અગર કાંઈ ન હોય, આપણને એવું થાય કે પ્રભુ મારી પાસે કશું જ નથી, તો આપણને બધા આપણે પાણી તો પીએ જ છે ને. એક ગ્લાસમાં મસ્ત મજાનું પાણી લેવાનું છે શુદ્ધ, તુલસીનું પાન એને વ્યવસ્થિત સાફ કરી ધોઈ અને પછી એ પાણીમાં મૂકીને ભગવાનને અર્પણ કરશો રોજ, અને એ જ પાણી સવારે અર્પણ કર્યા પછી તમે જો તમારા વોટર બોટલમાં નાખીને ભેગા લઈ જશો ને, તો તમારી સ્વીકૃતિ, તમારી જે બુદ્ધિ છે ને ચેન્જ થઈ જશે, તમારામાં ભક્તિ માર્ગ આવી જશે. આ પ્લસ પોઈન્ટ છે. ભગવાન કહે છે કાંઈ ન હોય તારી પાસે તો ચિંતા નહીં કરતો, તું ખાલી પત્રમ પુષ્પમ ફલમ તો આમાંથી કશું પણ મને તું અર્પણ કરીશ ને પ્રેમ અને ભક્તિપૂર્વક, તો હું તરત એનો સ્વીકાર કરી લઈશ. હરે કૃષ્ણ. માતાજી હેન્ડ રેસ છે, કઈ કેવું છે શશી માતાજી? હરે હરે કૃષ્ણ. ભગવાન રામે પણ સબરીના એઠા બોર ખાધેલા ને, અને વિદુરજીની ભાજી કૃષ્ણ ભગવાને ખાધેલી, એટલે પ્રેમના ભૂખ્યા છે ભગવાન, એમ કહેવાય ને. હરી બોલ. ભગવાનને બીજું શું જોઈએ? ભગવાને જ બધું સર્જન કરેલું છે, બરાબર ને? ભગવાને જ બધું કરેલું છે, તો ભગવાનને શું કામ અપેક્ષા હોય કાંઈ? તો ભગવાનને અપેક્ષા શું છે કે મારો શુદ્ધ ભક્ત, ભગવાન એનો ભક્ત મહત્વનો છે. જેમ આપણા ઘરમાં, આપણા ફેમિલીમાં આપણે જયારે નાના હતા તો આપણા માતા પિતા આપણી માટે ભાગ લઈ આવતા, બરોબર ને? ચોકલેટ ને બધી વસ્તુઓ લાવતા. આપણને શું શીખવ્યું હતું કે બધાને આપીને વેચીને ખાવાનું. ત્યારે આપણે હવે લાવેલું તો આપણા મમ્મી પપ્પા જ છે, હવે એમને જ લાવ્યું છે તો એનો ઓલું રાખશે કે ક્યાં મને જોઈએ છે? નહીં, એ આપણી માટે લાવેલા છે, અને આપણે જયારે એમને આપીએ છીએ તો એ કેવા ખુશ થાય છે. બસ સેમ સિચ્યુએશન છે અહીંયા, કે ભગવાન દ્વારા આપણને બધું પ્રાપ્ત થયું છે, અને એ જ જો આપણે ભગવાનને અર્પણ કરશું તો ભગવાન શું કહેશે કે આ ભક્ત છે, આની પાસે જ્ઞાન છે. પ્રભુજી તેરા તુझको અર્પણ ક્યાં લાગે મેરા. શું કહો છો પ્રભુજી? તેરા તુझको અર્પણ ક્યાં લાગે મેરા. હા, તેરા તુझको અર્પણ. આરતી છે ને, ઓમ જય જગદીશ હરે માં, જય જગદીશ હરે માં છે આ તેરા તુझको અર્પણ. તો આ ધ્યાનમાં રાખવાનું છે કે ભગવાન દ્વારા જ આપણને બધું પ્રાપ્ત થઈ રહ્યું છે, તો આપણે ભગવાન માટે કમસે કમ આટલું તો કરી શકીએ ને. ભલે આપણી પાસે બીજું કઈ ન હોય, રોજ ફૂલ ન લાવી શકીએ વાંધો નહીં, રોજ ફળ નથી આપણે પરચેસ કરી શકતા વાંધો નહીં, ભગવાન કહેતા નથી કે તું ફૂલ જ લાવ કે ફળ જ લાવ. તારે આગળ પાણી તો છે ને, તું રોજ યુઝ તો કરે છે ને પાણી, વાંધો નહીં, મને તું એક ગ્લાસ પાણી આપી દઈશ, પણ ભક્તિપૂર્વક આપવાનું છે. ભક્તિપૂર્વક તું મને એક ગ્લાસ પાણી પણ આપી દઈશ ને તો પણ હું ખુશ છું. તો હંમેશા ધ્યાનમાં રાખવાનું છે કે આપણે અત્યાર સુધી નહોતા કરતા, તો હવે આજથી એટલે કાલ સવારથી તમારે સ્ટાર્ટ કરવાનું છે કે સવારે ઉઠે, સ્નાન ને બધું થઈ જાય, ભગવાનની પૂજા અર્ચના બધું થઈ જાય, તો એક સરસ મજાનો ગ્લાસ લેવાનો છે, એમાં પાણી, શુદ્ધ પાણી ભરવાનું છે, તુલસીજી લઈને એમાં અર્પણ કરીને ભગવાનને અર્પણ કરવાનું છે. એના પછી તમે જયારે જોબ પર જાઓ, ડ્યુટી પર જાઓ, ક્યાંય પણ જાઓ, તો તમે વોટર બોટલ સાથે લઈ જતા હશો પીવાનું પાણી. એ પીવાના પાણીમાં તમે જો પાણી મિક્સ કરીને તમે જો પ્રસાદી લઈ જશો, અને તમે આ કમસે કમ 1 મહિનો કરીને જુઓ તમારામાં કેવું ચેન્જીસ આવે છે, શુદ્ધતા કેવી આવે છે. તમારે જે કહીએ ને આપણે ભૂલી જવાની જે બાબત છે કે હું ભૂલી બહુ જાઉં છું, આ એનો ઉપાય છે. મને યાદ નથી રહેતું, આ એનો ઉપાય છે. શુદ્ધતા આવે છે અને આપણને વિચાર કરવાની ક્ષમતા વધી જાય છે આપણે. તો આ બધું કેવી રીતે થાય છે? આ બધું જયારે તમે ભગવાનને અર્પણ કરશો ને પ્રેમપૂર્વક, તો ભગવાન તમને એનું રિઝલ્ટ આપે છે. આપણો પ્રોબ્લેમ એ છે કે આપણે કઈ દેવા માંગતા નથી, આપણે ખાલી લેવામાં જ સમજીએ છીએ. દેવામાં આપણે કોઈ દિવસે સમજતા નથી, દેવું નથી કોઈને કાંઈ, બધું લેવું જ છે. આ આપણો ભૌતિક જગતનો સૌથી મોટો વીક પોઈન્ટ છે. તમે દેશો તો તમને કંઈક મળશે. હવે તમે જ્ઞાન આપશો તો તમને જ્ઞાન મળશે, તમે દાન આપશો તો તમને દાન મળશે. આ બધી બાબત છે, કર્મનું બંધન છે. ખબર ને આપણને, જેવું કર્મ કરશો એ પ્રમાણે રિટર્ન આવશે. આપણને 3જા અધ્યાયમાં ભગવાન કહે છે કે તું જે પ્રમાણે કર્મ કરીશ ને એ પ્રમાણે બુમરિંગ જેવું છે, તું જેમ ફેંકીશ એમ તારી પાસે રિટર્ન આવશે. આજે નહીં તો કાલે પણ આવવાનું છે, એ ચોક્કસ છે. તો આ બાબત આપણે અહીંયા ધ્યાન રાખવાની છે. આગળ ભગવાન કહે છે કે હે કુંતી પુત્ર, તું જે કંઈ પણ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે, અને જે તપસ્યા કરે છે ને, તે બધું તું મને સમર્પણ કર. જે કરે છે એ બધું મને સમર્પિત કરી નાખ. આમ શું કામ કીધું છે ભગવાને 9.27 એટલા માટે કીધું છે, જ્યારે તું મને સમર્પિત કરી દઈશ ને તો તું એનો ભોગી નહીં બને, એટલે પાપમાં તું ભાગીદાર નહીં થાય. ભૂલથી સમજમાં કોઈ પાપ પણ થઈ ગયો છે ને તો તું ભાગીદાર નહીં થાય, કારણ કે તે મને અર્પણ કરી દીધું છે ને. આપણે જયારે પૂજા અર્ચના કરાવીએ છીએ, આપણા ઘરે હવન હોમ બધું કરાવીએ છીએ, તો અંતે જે બ્રાહ્મણ હોય છે આપણને હાથમાં પાણી મુકાવે અને કે ત્યારે બધું પૂરું થાય એક મંત્ર બોલે લાસ્ટમાં કે કૃષ્ણ અર્પણ વસ્તુ, એટલે શું કે બધું કૃષ્ણને અર્પણ. આખી જે પૂજા કરી છે એ તમને અર્પણ. કરી કોની માટે હતી? આપણે પોતાના લાભ માટે કરી હતી, સુખ શાંતિ માટે કરી હતી. ઘરમાં હવન કરાવ્યો હતો કે સુખ શાંતિ
બની રહે, ધન સમૃદ્ધિ બની રહે, એની માટે આપણે કરાવી હતી. પણ અંતે શું કર્યું આપણે? કૃષ્ણાર્પણમસ્તુ, કે આમાં જે કાંઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરી દેજો. તો આ બાબત શીખવા જેવી છે કે જે કાંઈ પણ કરીએ છીએ રોજના દિનચર્યામાં, એમાંથી આપણે આ બધી બાબતો ધ્યાન રાખવાનું છે કે જે કંઈ કરે છે તું મને સોંપી દે. કઈ ખાય છે પેલા મને અર્પણ કરી દે. જો ભગવાન કહે છે ને દાન આપે છે તો પણ તું મને અર્પણ કરી દે. તપસ્યા છે એ પણ મને અર્પણ કરી દે. તું ચિંતા નહીં કર, તું બધું મને સોંપી દે, પછી હું બેઠો છું ને, કારણ કે તું એમાં મારો પાર્ટનર છે ને, તો હું તારું નુકસાન નહીં થવા દઉં. આ ભગવાન છે. અને પાર્ટનર ભગવાનને ક્યારે બનાવાય ખબર છે? જ્યારે જરા કેવું હોય ને ત્યારે બનાવાય. કારણ મોટું થાય ને તો આપણી ઈચ્છા ન થાય પછી દેવાની. ફોર એક્ઝામ્પલ, આપણે હવે સમજવાનો પ્રયત્ન કરીએ કે હું જે કાંઈ પણ મારું ઇન્કમ કરું છું એમાં હું સમજો 10% ભાગ હું ભગવાનનું પાર્ટનર બનાવ્યું. એક એક્ઝામ્પલ. આપણે 50% થી વધારે જ બનાવવાનું હોય, પણ કોઈની ઈચ્છા ન થાય અત્યારે ભૌતિક જગતમાં, એટલે આપણે શાસ્ત્રના નિયમ પ્રમાણે કે 10% ભાગ ભાગ કે અથવા તો 10% ભાગ આપણે ભગવાનનો રાખવાનો હોય. હવે વિચાર કરજો, તમે જ્યારે 10% ભાગ ભગવાનનો રાખો છો ને, એ પછી જે તમારી ઇન્કમ થાય છે ને, એ અત્યારે જે તમે પાર્ટનરશિપ કરી હશે તો એ તમને આગળ જઈને ખબર પડશે. અને જ્યારે ઇન્કમ વધી જશે ને તો તમને આપવાની ઈચ્છા નહીં થાય ભગવાનને. અને જેમાં તમારા ભગવાન પાર્ટનર હશે ને, ભગવાન એમાં તમને કોઈ દિવસે નુકસાન નહીં થવા દે. ધ્યાનમાં રાખજો, આ રિયાલિટી છે. ટ્રાય કરીને જોજો કોક વાર, કે જેમાં તમે ભગવાનને પાર્ટનર બનાવ્યો હશે ને એ બાબતમાં તમને કોઈ દિવસે અડચણ નિર્માણ થશે, પણ તમે એમાં હાર નહીં માની શકો, હારી નહીં જાઓ તમે એમાં. કેમ? તેમાં ભગવાન પાર્ટનર છે. અને તમને અડચણ શું કામ આવશે? તો ભગવાન તમને બતાડી રહ્યા છે કે તું આ જે કરે છે ને એ તું અહીંયા ભૂલી રહ્યો છે, તું અહીંયા ખોટું કરી રહ્યો છે, બચવાનું છે તારે, એટલે તને રોકે છે. એ બાબત સમજતા આવડવી જોઈએ. આ જ્ઞાન આપણને મળે છે, પણ કયા સિચ્યુએશનમાં ભગવાન આપણને શું સંબોધન કરે છે ને, આ જાણતા આવડવું જોઈએ. કારણ ભગવાન સાક્ષાત સામે તો આવવાના નથી, આપણે એટલી લાયકાત નથી, આપણે એટલા બધા શુદ્ધ નથી, તો એ આપણી સામે તો આવવાના નથી, પણ એ ઇનડાયરેક્ટલી આપણને આ બધું સમજાવતા હોય છે, સિચ્યુએશન ક્રિએટ કરી નાખે છે. જયદ્રથનો વધ, અર્જુનજી અગ્નિ પ્રતિજ્ઞા લઈ લીધેલી કે હું હોય જો હું એને મારીશ નહીં તો હું અગ્નિ સ્નાન કરી લઈશ. હવે જયારે બોલી ગયા, ખબર પડી ગઈ કે હવે આવું થવાનું છે, અર્જુનજી તો બોલા થઈ ગયા કે હવે મારે તો અગ્નિ સ્નાન કરવું પડશે. પણ ભગવાને કેવું એટમોસ્ફિયર તૈયાર કર્યું, તરત સૂર્યદેવને આદેશ આપ્યા અને વાદળાની સાથે બધું ઢંકાઈ ગયું. બધાને લાગ્યું સંધ્યારાનું થઈ ગયું, યુદ્ધ પૂરું. પેલા લોકોએ જયદ્રથને કરી દીધો આગળ. પછી ભગવાને, આમ ખૂબ સરસ સ્ટોરી છે, આપણે કોઈક વાર ચર્ચા કરશું. તો આ ભગવાન આવી રીતે તૈયાર કરે છે એટમોસ્ફિયર, આજુબાજુનું વાતાવરણ. પછી અર્જુનને ત્યારે પણ શીખવાડે છે કે તારી આ ભૂલ થઈ, કે તું ગુસ્સામાં ને ગુસ્સામાં ક્રોધમાં તે નિર્ણય લીધો ને, આ નિર્ણય તારો ખોટો હતો. તો આવી જ રીતે આપણી સાથે થાય છે કે જ્યારે ભગવાન આપણી ડોર સંભાળતા હોય છે ને, તો આપણને અડચણ આવશે તો એ અડચણમાંથી આપણે શીખવાનું છે. ત્યારે આપણે એમ નથી કહેવાનું કે મારી સાથે પ્રોબ્લેમ શું કામ થાય છે. અરે ભગવાન તને કંઈક સમજાવવા માંગે છે પ્રોબ્લેમ આપીને, કે તું અહીંયા ભૂલ થઈ રહી છે, તું અહીંયા સુધરી જા. બસ આપણે એ જ નથી એક્સેપ્ટ કરી શકતા. આજ આપણો સૌથી મોટો વીક પોઈન્ટ છે. આ કોણ સમજી શકે? તો કે જેની પાસે જ્ઞાન છે ને એ આ બધું સમજી શકે છે. ભગવાન અહીંયા કહે છે કે હું ન તો કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું, હું સર્વ પ્રત્યે સંભાવયુક્ત છું. પરંતુ જે મનુષ્ય ભક્તિભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે. જો ભગવાન કહે છે ફ્રેન્ડ, સીધું ફ્રેન્ડ બનાવી દીધું છે ભગવાન. મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. ક્યારે? જ્યારે આપણે કોઈનો દ્વેષ ન કરતા હોય, કોઈનો પક્ષપાત ન કરતા હોય, બધાને સમાન દ્રષ્ટિએ જોવાનું છે, કોઈ ઉચ્ચ નહીં, કોઈ નીચ નહીં, છે ને. આ આપણને શીખવા જરૂરી છે. અત્યારના જમાનામાં આપણે બહુ કરતા હોય છે પક્ષપાત, દ્વેષ પણ કરતા હોય છે, તો એ કરવાનું નથી. અને કહે છે કે જે મનુષ્ય ભક્તિભાવે મારી સેવા કરે છે ને એ હંમેશા મારો મિત્ર છે. હવે વિચાર કરજો, મિત્રની વ્યાખ્યા શું છે આપણને બધાને ખબર છે. અત્યારે ભલે ભૌતિક જગતમાં આપણે સમજી નથી શકતા, પણ મિત્ર તો એને જ કહેવાય જે દુઃખમાં આપણી સાથે ઊભો હોય છે ને. આપણે ખોટા રસ્તે જઈએ તો આપણને રોકે, એને મિત્ર કહેવાય. એવું નથી કે ખોટા રસ્તે જઈએ તો એ પણ આપણી ભેગો આવે, એને મિત્ર ન કહેવાય. મિત્ર એટલે જે આપણને સારું અને ખરાબનું જ્ઞાન અપાવે, આપણી પ્રગતિ કરાવે, આને મિત્ર કહેવાય. તો ભગવાન અહીંયા કહે છે કે એ મારો મિત્ર છે. એટલે હંમેશા ધ્યાનમાં રાખવાનું છે. બહુ નાના બાબતથી ભગવાને સમજાવી દીધું છે, ખાલી ભક્તિ કરવાની છે, બીજું કઈ જ કરવાનું નથી. ભક્તિ કરશો તો એટલો બધો લાભ મળી રહ્યો છે, ભગવાન પોતે આપી રહ્યા છે. ભગવાન આખી ભગવદ ગીતા ખોલીને આપી દીધી છે આપણને. એમાંથી તને જે જોઈએ તું લઈ જા, તને જે જોઈએ છે એ હું તને આમાંથી આપું છું. ખાલી તું સિલેક્ટ તો કર, તે માર્ગ ઉપર તો ચાલ, અને પછી તું મને કે જે તને ન મળે તો. કૃષ્ણ બધા માટે સમાન કેવી રીતે હોઈ શકે? પરંતુ તે સમયે
તેમના મિત્રો ભક્તો પ્રત્યે આશિક છે. એટલે આપણે જો હજી કથા જોઈએ મહાભારતની, તો ભગવાને એવી રીતે પ્રણ લીધેલું કે યુદ્ધમાં હું કોઈ શસ્ત્ર નહીં ઉપાડું. યાદ છે ને કે એક સાઈડ મારી આખી નારાયણની સેના છે અને એક સાઈડ હું એકલો નિહત્તા, અને હું કોઈ પણ શસ્ત્રનો ઉપયોગ પણ નહીં કરું. અને આપણને બધાને ખબર છે કે જ્યારે ભગવાન ક્રોધમાં આવી જાય છે, ભગવાને રથનું પૈડું હાથમાં લઈ લીધેલું. યાદ છે? તો ભગવાન આના ઉપરથી આપણને શું સમજાવે છે કે એકવાર હું મારો નિર્ણય ચેન્જ કરી લઈશ, પણ મારા ભક્ત માટે હું કંઈ પણ કરીશ. મારા ભક્તના નિર્ણય ન ચૂકવા જોઈએ, છે ને. તો મારો ભક્ત એકવાર બોલ્યો છે ને કે આ તો હા તો એ જરૂરી છે, હું કોઈ દિવસે એને પડવા નહીં દઉં, ભલે હું મારા નિયમો તોડી દઈશ. તો ભગવાનને આના ઉપરથી આપણે સમજવું જોઈએ કે ભગવાનને એના ભક્ત વહાલા છે. પોતાના નિયમો અને પોતે જે દ્રઢ નિશ્ચય કરે એ વહાલું નથી એમને. એ નિયમો તોડી નાખે છે ભક્ત માટે થઈને. અને આવી ઘણી બધી કથાઓ છે કે એને એના ભક્ત પ્રિય છે. આટલું જાણ્યા પછી પણ આપણે જો એ માર્ગ ઉપર નથી ચાલી શકતા, તો આપણે આપણા માટેનું કહીએ ને કે ખંત વ્યક્ત કરવા જેવી બાબત છે. એટલું સરસ ભગવાન આપણને આપી રહ્યા છે, તો પણ આપણે એક્સેપ્ટ નથી કરી રહ્યા. આપણને જે નાનું એવું જે આ દુનિયા છે, આ જે બખોલું છે, એમાં જ આપણને રહેવું છે. અને એમાં જ આપણને આટલા નાનકડી ખુશીમાં, જે શરૂઆતમાં અમૃત જેવું લાગે છે પણ ભવિષ્યમાં એ દુઃખ થવાનું કઈ ઝેર જેવું છે, એમાં જ આપણે રહેવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ આની જો બહાર નીકળશું તો આખું જગત આપણને જોવા મળશે. આપણે મોટો વિચાર કરતા નથી, લાંબો વિચાર કરતા નથી. ભગવાન આગળ કહી રહ્યા છે કે અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે ને, પણ ઘૃણાસ્પદ કર્મ કરનાર એટલે આનાથી પહેલા ભલે ઘણા બધા ખરાબ કર્મ થઈ ગયા હોય, અને પછી જો એ ભક્તિ ભાવે મારી સેવામાં જો પરોવાયેલો રહે છે ને, તો તેને સાધુ માનવાનો છે. કેમ? તો કે સમય આવતા પોતાને સુધારી લીધું, એને સંગત સુધારી લીધી, પોતાને સુધારી લીધું, પોતાનો ઉદ્ધાર કરવા માટે પ્રયત્નશીલ છે. કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. ભલે આનાથી પહેલા આપણને જ્ઞાન નહોતું, આપણાથી અજાણતા કાયિક વાચિક માનસિક ઘણા બધા એવા અપરાધો થઈ ગયા છે, પણ ભગવાન કહે છે હવે પછી સુધરી જાય છે ને. એટલે અહીંયા આપણે એમ પણ સમજી શકીએ કે આની પહેલા આપણે ભગવદ્ ગીતાના ક્લાસ કર્યા અને બધું કર્યું. હવે જે લોકો નિયમમાં બંધાઈ ગયા છે, નિયમમાં બંધાવવું એટલે શું કે જેણે દીક્ષા લઈ લીધી છે એ બધા અહીંયા આપણે એની ઓલી કરી શકીએ. અહીંયા આપણે એક્ઝામ્પલ લઈ શકીએ અહીંયા કે એ લોકોને જ્ઞાત થયું, એ લોકોએ હરિનામ દીક્ષા લીધી અને હવે નિયમ ફોલો કરી રહ્યા છે. તો આ એ સમજી શકે આની પહેલા ઘણા બધા કર્મ થઈ ગયા ખરાબ, પણ હવે ભક્તિ માર્ગ ઉપર છે, તો એને સાધુ માનવો જોઈએ. બરાબર છે? અહીંયા સુધી ક્લિયર છે? શું કોઈ વ્યક્તિ પવિત્ર નામના જપની શક્તિ પર પાપી કાર્યો કરી શકે છે? ન કરવા જોઈએ. ભક્તિ રસામૃત સિંધુમાં એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે કે આપણને ખબર છે કે જપ કરવાથી આપણે કાયિક વાચિક માનસિક પાપનું નષ્ટ થાય છે, એ આપણને ખબર છે. તો હું એમ કરું તો ચાલે કે હું કોઈ નિયમ તોડી નાખું અને એક સાઈડ હું એક્સ્ટ્રા માળા કરી લઉં તો ચાલે? ન ચાલે. ભક્તિ રસામૃત સિંધુમાં કીધું છે કે તમે એનો ગેરઉપયોગ નથી કરવાનો. જો ભગવાનની ઘણી બધી બાબતો આપણને આપી રાખી છે, પણ મનુષ્ય પોતાના ફાયદા માટે થઈને એનો ગેરવાપર કરે છે. અને જ્યારે તમે કોઈ પણ બાબતનો ગેરવાપર કરો ને, તો એનું ફળ પણ તમને એવું જ મળે છે. એટલે ક્યારે પણ આપણી પાસે જે છે એનું આપણે વેલ્યુ રાખવાની છે, એનો ગેરવાપર કરવાનો નથી. આગળ છે કે તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. જે ભક્તિ માર્ગ પર છે ને એની વાત કરી રહ્યા છે કે તરત શું થાય છે તો કે ધર્માત્મા બની જાય છે, ધર્મના અર્થે લાગી જાય છે કે ધર્મ કેવી રીતે છે અને ધર્મને શું ફોલો કરવાનું છે, એ જ્ઞાન ઉતારી એ જીવન એ પદ પર ચાલવા માંડે છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. શું કામ શાંતિ પ્રાપ્ત કરશે? કારણ એના ભૌતિક જગત સાથે કાંઈ લેવા દેવા હોતા નથી. એને ખાલી હોય છે ભગવાન. એટલે ભગવાનના સાનિધ્યમાં જવાનો પ્રયત્ન કરે છે. હે કુંતી પુત્ર, જો અહીંયા ભગવાન હવે ગેરંટી સાથે કહી રહ્યા છે. કોને કહી રહ્યા છે? અર્જુનને કહી રહ્યા છે. શું કહી રહ્યા છે કે હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. અને ભગવાન એમ શું કામ કે છે? તો આપણે ફરીથી એ યાદ કરીએ કે ભગવાન પોતાના જે નિર્ણય છે એ તોડી નાખે છે. કોની માટે? તો કે ભક્તનો શબ્દ ન પડવો જોઈએ. એટલે અહીંયા કે છે કે એકવાર હું કહીશ ને તો મેં નિયમો તોડેલા છે, ખબર છે, મેં રથ ઉપાડી દીધેલું ખબર છે, તો કદાચ શંકા આવી શકે, પણ તું એકવાર કરી દે, તું એકવાર નિર્ભય થઈને ઘોષણા કરી દે કે ભગવાનના જે ભક્ત છે, મારા જે ભક્ત છે, કદાપી એનો વિનાશ થશે નહીં. તો બધાને આ ઇતિહાસ ખબર છે કે ભક્ત માટે થઈને ભગવાન પોતાના નિયમો તોડવા તૈયાર થઈ જાય છે. એટલે એને કહે છે કે તું ઉઠ અને ગેરંટી સાથે તો અહીંયા ડિક્લેર કરી દે. તો આ બાબત છે. આગળ ખૂબ સરસ શ્લોક છે. ભગવાન કહે છે કે તને કાંઈ ના આવડે તો તું ચિંતા નહીં કરતો.
તને આમાંનું કાંઈ જ ન સમજાય તો પણ તું ચિંતા નહીં કરતો. અને ખૂબ સરસ શ્લોક છે, સાથે લઈ જવાનો છે. મન્મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશેષી યુક્તત્વા આત્મનામ આત્મ પરાયણ. તારા મનને નિત્ય મારા ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. એટલે શું કે એક ગોલ બનાવ અને આ ગોલની અંદર તું મને મૂકી દે, અંદર જે કોઈ કરવું હોય તો બધા રસ્તાથી જઈશ તો તને એ ગોલ જ દેખાવો જોઈએ. એટલે કેવી રીતે કે છે કે તું નિત્ય ચિંતનમાં મને પરોવી દે, મારો ભક્ત થઈ જા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે તું સંપૂર્ણ રીતે તન્મય થઈને મને પ્રાપ્ત કરી શકીશ. આના ઉપરથી શું જોવાનું છે આપણે કે ભગવાન અહીંયા ભૌતિક જગતમાં પણ આપણને એક શીખ આપી રહ્યા છે કે તને જે અચીવ કરવું છે ને તું એની પાછળ લાગી જા. કેવી રીતે? તો જેવી રીતે મારો ભક્ત થા, મને નમસ્કાર કર, મારી પૂજા કર, એવી રીતે તને જે પ્રાપ્ત કરવું છે ને તું કન્ટિન્યુઅસ એની પાછળ લાગી જા. તો એક સમય એવો આવશે કે તું એને પ્રાપ્ત કરી લઈશ. જો આ ભગવદ્ ગીતાને તમે જે પ્રમાણે વિચારસરણી કરશો ને એ પ્રમાણે તમને આન્સરો મળતા જશે. એક જ શ્લોક છે પણ એને કેવી રીતે લઈ શકાય છે જુઓ તમે, ભૌતિક જગતમાં, આધ્યાત્મિક જગતમાં. એટલે ભગવદ્ ગીતા આ વિદ્યાઓનો રાજા કીધેલો છે. અહીંયા સુધી ક્લિયર છે? હરે કૃષ્ણ. સોરી તમારો વધારે સમય લઈ લીધો. તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, ભગવદ ગીતા કી જય, શ્રી પ્રભુપાદ કી જય, સતદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ રામ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ